कृष्णः सच्चिदानन्द विग्रहः अनादिरादिर्गोविन्दः सर्वकारणकारणम् चिन्तामणि प्रकर सद्मसुकल्पवृक्षा लक्षावृतेषु तु रवीर विपालयन्तम् लक्ष्मी सहस्रशत सम्भ्रमतेर्यमानम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि वेणुम् क्वणन्तमरविन्द दलायताक्षम् बर्हावतम् समसिताम्बुदसुन्दराङ्गम् कन्दर्पकोटिकमनीय विशेषशोभम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि आलोलचन्द्रकलसद्वनमाल्यवंशी रत्नाङ्गदम् प्रणयकेलिकलाविलासम् श्यामम् त्रिभङ्गललितम् नियतप्रकाशम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि अङ्गानि यस्य सकलेन्द्रियवृत्तिमन्ति पश्यन्ति पान्ति कलयन्ति चिरम् जगन्ति आनन्दचिन्मय सदुज्ज्वल विग्रहस्य गोविन्दमादिपुरुषम् तमहम् भजामि अद्वैतमच्युतमनादिमनन्तरूपम् आद्यम् पुराणपुरुषम् न वयौवनम् च वेदेषु दुर्लभमदुर्लभमात्मभक्तौ गोविन्दमादिपुरुषम् तमहम् भजामि पञ्चास्तु कोटिशतवत्सरसम्प्रगम्यो वायोरथापि मनसो मुनिपुङ्गवानाम् सोऽप्यस्ति यत्प्रपदतिम्य विचिन्त्य दत्त्वे गोविन्दमादिपुरुषम् तमहम् भजामि एकोऽप्यसौ रचयितुम् जगदण्डकोटिम् यच्छक्तिरस्ति जगदण्ड चयायदन्तः अण्डान्तरस्त परमाणुचयान्तरस्थम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि यद्भावभावितधियो मनुजात्त सैव सम्प्राप्य रूपमहिमासनयानभूषाः सूक्तैर्यमेव निगमप्रतितैस्तुवन्ति गोविन्दमादिपुरुषम् तमहम् भजामि आनन्दचिन्मयरसप्रतिभाविताभिः ताभिर्य एव निजरूपतया कलाभिः गोलोक एव निवसत्य किलात्मभूतो गोविन्दमादिपुरुषम् तमहम् भजामि प्रेमाञ्जनच्युरितभक्तिविलोचनेन सन्तस्तदैव हृदयेषु विलोकयन्ति यं श्यामसुन्दरमचिन्त्य गुणस्वरूपम् ईश्वरः परमः कृष्णः सच्चिदानन्दविग्रहः अनादिरादिर्गोविन्दः सर्वकारणकारणम् चिन्तामणि प्रकर सद्मसुकल्पवृक्ष लक्षावृतेषु तु रवीर विपालयन्तम् लक्ष्मी सहस्रशत सम्भ्रमतेर्यमानम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि वेणुम् क्वणन्तमरविन्द दलायताक्षम् बर्हावतम् समसिताम्बुदसुन्दराङ्गम् कन्दर्पकोटिकमनीय विशेषशोभम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि आलोलचन्द्रकलसद्वनमाल्यवंशी रत्नाङ्गदम् प्रणयकेलिकलाभिलासम् श्यामम् त्रिभङ्गललितम् नियतप्रकाशम् गोविन्दमादिपुरुषम् तमहम् भजामि श्रीहरिम् परमानन्दम् उपदिष्टारमीश्वरम् व्यापकम् सर्वलोकानाम् कारणम् तन्नमाम्यहम् यशोमती किशोरकम् नमामि चित्तचोरकम् सर्वेभ्यः जय श्री कृष्ण। आप सौ ने जय श्री कृष्ण, जय सियाराम, सौ ने जय लीरबाई माँ, जय पुतियाई माँ, अने आप सौ नु श्री इंटरनेशनल मेयर सुप्रीम काउंसिल द्वारा आयोजित अदिव्य श्रीमद भागवत ज्ञान यज्ञ मां प्रेम भरियो ने हूँ फाड़ो स्वागत। पूज्य भाई श्री पधारी गया छे अने व्यासपीठ पर विराजमान थे गया छे त्यारे आरंभे अपनी आ भागवती कथा यात्रा ना मनोरथी भगवदीय श्री भीमा भाई सवदास भाई मोढवाड़िया यूएसए इमने विनंती परिवार साथे मंच पर पूजन अर्चन हेतु पधारे। साथे युगंडा थी पधारेला भगवदीय श्री रणमल भाई विरम भाई केसवाला इमने विनंती मंच पर पूजन अर्चन हेतु पधारे।
पोरबंदर ना अपना भगवदीय श्री मसरी जी भाई भीमाजी भाई ओडेदरा परिवार ने विनंती मंच पर पूजन अर्चन हेतु पधारे। अमदावाद ना अपना भगवदीय श्री किशोर भाई रणमल भाई गोढ़ानिया परिवार ने विनंती मंच पर पूजन अर्चन हेतु पधारे। श्री नागेश भाई राजसी भाई ओडेदरा राजकोट थी अपना मुख्य मनोरथी छे एमने विनंती मंच पर पधारवा माटे। अने अपना श्री इंटरनेशनल मेयर सुप्रीम काउंसिल ना प्रमुख अने अपनी आ भागवती कथा यात्रा ना मुख्य छ मनोरथियों माना अपना मुख्य मनोरथी श्री विमल जी भाई नाथाजी भाई ओडेदरा एमने विनंती मंच पर पूजन अर्चन हेतु पधारे। खूब झड़प थी जेमना नाम बोलाया छे सौ पूजन अर्चन हेतु अहीं मंच पर पधारशे। अने एमनी साथे अपनी आ सप्त दिवसीय भागवती कथा यात्राना अपना भोजनना मनोरथी भोजनदाताश्रीओने विनंती तेओ पण मंच पर पूजन अर्चन हेतु पधारे। आओ आपणे सौ साथे मळी अने भागवतजीनुं अने आपणा पूज्य भाईश्रीनुं आपणे सौ पूजन करीए। अपनी पोतानी विद्या संस्था सांदीपनी विद्यानिकेतनना आचार्य अने ऋषि कुमारो द्वारा पूजन अर्चन संपन्न थशे। हरि ओम मायदं विष्णुर्वे चक्रमे त्रेदानि ददे पदम समूढमस्य पार्गो सुरे स्वाहा विष्णो रराटमसि विष्णो स्नप्त्रे स्तो विष्णो स्यूरसि विष्णो ध्रुवोऽसि वैष्णवमसि विष्णवे त्वा त्रीणि पदा विचक्रमे विष्णुर्गोपा अदाभ्यः अतो धर्माणि धारयन्न। श्रीमद्भागवत पुराण पुरुषोत्तमाय नमः। सकलोपचारार्थ गंधाक्षत पुष्पाणि समर्पयामि। पूजन अर्चन चाली रह्युं छे। अपना श्री इंटरनेशनल मेयर सुप्रीम काउंसिल ना तमामे तमाम उपप्रमुख श्रीओ सौने विनंती खूब ज झड़पथी मंच पर पूजन अर्चन माटे पधारशे। तमामे तमाम उपप्रमुख श्रीओ सेवंतिका बकुल चंबक पाटवलब्धे उन्ना गजाति करवीर रसाल पुष्पै बिल्वा प्रवाल तुलसी दलमाल तेबे स्वां पूजयामि जगदीश्वर मे प्रसीद। माल्यादिनी सुगंधिनी मालत्यादिनी वै प्रभो मया नीतानि पुष्पाणि पूजार्थं प्रतिगृह्यतां। श्रीमद्भागवत पुराण पुरुषोत्तमाय नमः। पुष्पमालिकां समर्पयामि। ओमहमेवा समेवाग्रे नान्यद् यत् सदसद् परं पश्चादहं यदेतत् च योऽवशिष्येत सोऽस्म्यहं ऋतेर्थं यत् प्रदीयेत न प्रदीयेत चात्मनि तद्विद्यादात्मनो मायां यथा वासो यथा तमः यथा महान्ति भूतानि भूतेषु चावचेष्वनो प्रविष्टान्या प्रविष्टानि तथा तेषु न तेष्वहम् एतावदेव जिज्ञासं तत्त्वजिज्ञासुनात्मनः अन्वयव्यतिरेकाभ्यां यत्स्यात् सर्वत्र सर्वदा। नमोऽस्तु ते व्यास विशालबुद्धे पुल्लारविन्दायतपात्रनेत्र येना त्वया भारततैलपूर्णा प्रज्वालितो ज्ञानमया प्रदीपं अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुसाक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। ॐ ब्रह्मजज्ञानं प्रथमं पुरस्ताद्विसीमतः सुरुचो वेन आवह सब्दन्या उपमा अस्य विष्टाः सतश्च योनिमा सतश्च विवाह सहस्रशीर्रेखा पुरुखः सहस्राक्षः सहस्रपाद सभूमिको सर्वतः स्मृत्वा
प्रतिष्ठदशाङ्गुलम् पुरुष एवेदगो सर्वं जगभूतं च भाव्यम् उतामृतत्वशेषाणो जगन्नेनातिरोहति एतावानस्य महिमातोऽध्यायांश्च पुरुषः पादोऽस्य विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादोर्ध्व उदयत् पुरुषः पादोऽस्येह भवत् पुनः ततो विध्वं व्यक्रामत्सासन नशने अभि ततो विराड जायत विराजो अधिपुरुषः स जातो अत्यरिच्यत पश्चात् भूमिमथो पुरः ओम नमो भगवते वासुदेवाय इति मंत्रेण नैवेद्यं जलेन संप्रोक्ष्य धेन्वा अमृतीकृत्य चक्रेण संरक्ष्य ग्रासमुद्रां प्रदर्श्य ओम प्राणाय स्वाहा ओम अपानाय स्वाहा ओम व्यानाय स्वाहा ओम उदानाय स्वाहा ओम समानाय स्वाहा मध्ये पानीयं समर्पयामि ओम नाभ्यासेदन्तरिक्षगो शीर्णोर्द्यौः समवर्तत पदव्यां भूमिर्दिशः श्रोत्रा तथा लोकान् अकल्पयन्न पुनः ओम प्राणाय स्वाहा ओम अपानाय स्वाहा ओम व्यानाय स्वाहा ओम उदानाय स्वाहा ओम समानाय स्वाहा पूर्वोत्तरा पोषणं समर्पयामि हस्त प्रक्षालनं समर्पयामि मुख प्रक्षालनं समर्पयामि वदनाम्बुजयाचमनीयं समर्पयामि करोद्वर्तनार्थे नमस्कारान् समर्पयामि श्रीहरिं परमानन्दमुपदेष्टारमीश्वरं व्यापकं सर्वलोकानां कारणं तन्नमाम्यहं श्रीभागवत भगवान् की जय बर्हावतं समतिताम्बुदसुन्दराङ्गं कन्दत्वकोटिकमनीयविशेषशोभं गोविन्दमारिपुरुषं तमहं भजामि। दिव्य ने पुण्यमय मंत्रोच्चार द्वारा सुंदर मजानु पूजन अर्चन संपन्न थयो। बधाज अपनी आ श्री इंटरनेशनल मेयर सुप्रीम काउंसिल ना आ भागवत ज्ञान यज्ञ ना बधाज मनोरथियो हवे पूज्य भाई श्री ना करकमलो द्वारा शुभाशीर्वाद ग्रहण करशे। भगवदीय श्री भीमा भाई सवदास भाई मोढ़वाड़िया यूएसए इमने विनंती आशीर्वाद ग्रहण करे। श्री रणमल भाई वीरम भाई केशवाला परिवार युगांडा इमने विनंती तेवो आशीर्वाद ग्रहण करवा माटे मंच पर पधारे। पूज्य भाई श्रीना करकमलो द्वारा मंगलमय शुभ आशीर्वाद ग्रहण करशे। आपने बधा जोरदार तालियोना नाद वड़े अपना मनोरथियोनु स्वागत करिए, अभिनंदन करिए, अभिवादन करिए। अपना मुख्य मनोरथी श्री मसरीजी भाई भीमाजी भाई ओडेदरा परिवार ने विनंती के तेवो पण मंगलमय शुभ आशीर्वाद ग्रहण करे। श्री किशोर भाई रणमल भाई गोढ़ाणिया अमदावाद अपना मुख्य मनोरथी इमने विनंती आशीर्वाद ग्रहण करवा माटे। अपने सौ जोरदार तालियों नाद वड़े अपना मनोरथियों नू अभिनंदन अने अभिवादन करिए। श्री नागेश भाई राजसी भाई ओडेदरा परिवार राजकोट इमने विनंती शुभ आशीर्वाद ग्रहण करे। अने छेल्ले विनंती करिए श्री इंटरनेशनल मेयर सुप्रीम काउंसिल ना वर्तमान प्रेसिडेंट प्रमुख अने आपणी आ कथाना छ मुख्य मनोरथियोमाना एक श्री विमलजी भाई नाथाजी भाई ओडेदरा ने विनंती के तेओ पण मंगलमय शुभ आशीर्वाद ग्रहण करे। तमामे तमाम उप प्रमुख श्रीओ ने विनंती तेओ पण आशीर्वाद ग्रहण करे। तमामे तमाम उप प्रमुख श्रीओ अपने एक वक्त इमना बधाने माटे जोरदार तालियों नाद करिए। इमनी दिवस रात नी मेहनत छे,
એમણે ખૂબ પ્રેમ પરિશ્રમ કર્યો છે આ કથાને આટલી દિવ્ય સુંદર ભવ્ય બનાવવા માટે. અને ગઈકાલની તો આપણી શોભાયાત્રા આખા વિશ્વએ નોંધ લીધી, અને જ્યારે શોભાયાત્રા અહીંયા ચોપાટી આ ભાગવત મંડપની અંદર પહોંચી, અને પછી મેર સમાજ દ્વારા જે મણિયારા રાસની પ્રસ્તુતિ કરવામાં આવી એ આખા વિશ્વએ જોયું, અને એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે મેર સમાજ દ્વારા, એ પણ આપણા સૌ માટે પરમ ગૌરવની વાત છે, પરમ આનંદની વાત છે. એ આનંદ સાથે જ આપણે કૃષ્ણની આ પ્રેમમયી કથામાં પણ આનંદ યાત્રા કરવાની છે. ત્યારે સૌ મનોરથીઓ અને આપણા ઉપપ્રમુખશ્રીઓએ આશીર્વાદ ગ્રહણ કરી લીધા છે, ત્યારે હવે વિનંતી કરીશ શ્રી વિમલજીભાઈ નાથાજીભાઈ ઓડેદરા, શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ, સમસ્ત મહેર સમાજ વતી, આપણા સમસ્ત સમાજ વતી, સમસ્ત પોરબંદર શહેર વતી, આસપાસના વિસ્તાર વતી, આ સુદામાપુરીની ભૂમિ વતી પૂજ્ય ભાઈશ્રીને માળા અર્પણ કરી અને પૂજ્ય ભાઈશ્રીનું ભાવપૂજન કરશે. આપણા સૌ વતી, આપણા સમસ્ત મહેર સમાજ વતી પ્રમુખ શ્રી વિમલજીભાઈ ઓડેદરાને વિનંતી કે તેઓ માલ્યાર્પણ કરે. અને હવે બહુ જ આદર સાથે બધા જ મનોરથીઓ અને બધા જ યજમાનોને વિનંતી, આપ મંચના આગળના ભાગમાં પધારી અને આપને જ્યાં અનુકૂળતા હોય ત્યાં આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. સૌ મનોરથીઓને અને આપણા ઉપપ્રમુખશ્રીઓને બધાને વિનંતી, મંચના આગળના ભાગમાં આવી અને આપ સૌ આપનું સ્થાન ગ્રહણ કરશો. શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આયોજિત આ ભાગવત કથામાં પધારેલા આપ સૌ ભક્તજનોનું, પ્રિય સ્વજનોનું, સમસ્ત મહેર સમાજનું અને સમસ્ત પોરબંદરવાસીઓનું ખૂબ ખૂબ ભાવભર્યું અને હુંફાળું સ્વાગત. આપણી પોતાની સાંદીપની .tv યુટ્યુબ ચેનલ, શ્રી લીરબાઈમાં યુટ્યુબ ચેનલ, ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ યુટ્યુબ ચેનલ, શુભ ટીવી અને સંસ્કાર ટીવી ચેનલના માધ્યમથી સમગ્ર વિશ્વમાંથી આપણી સાથે આ ભાગવત કથા સાથે જોડાયેલા સૌ વહાલા શ્રોતાજનોનું, ભક્તજનોનું શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ ખૂબ ખૂબ સ્વાગત કરે છે. અને હવે કથાનો આરંભ કરીએ પહેલા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ આજે 30 વર્ષ પછી અહીંયા આ પોરબંદરની ભૂમિ પર પૂજ્ય ભાઈશ્રીના શ્રીમુખે એનું કથન અને ગાયન થવા જઈ રહ્યું છે. આપણા પોરબંદરવાસીઓ માટે પરમ ગૌરવની વાત છે, પરમ ગૌરવની અનુભૂતિ છે. સાંદીપની વિદ્યાનિકેતનને તો આજે હવે કોણ નથી ઓળખતું, અને આજે એક એક પોરબંદરવાસીના મનનો ભાવ એ છે, કંઈ પણ વાત હોય તો એમ કહે, ગૌરવ સાથે પાછા કહે કે અમારા ભાઈશ્રી, આપણા ભાઈશ્રી, આપણા પોતાના ભાઈશ્રી. અને આપણા પોતાના ભાઈશ્રીના શ્રીમુખે જ્યારે આપણે ભાગવત કથા સાંભળવાની હોય તો એનાથી બીજો રૂડો અવસર કયો હોય? જમનારો દીકરો હોય અને પીરસનારી માં હોય, આ એવો અવસર છે. અને એમાં જ્યારે શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આ કથાનું આયોજન થયું છે, સૌ માટે ગૌરવની વાત છે, ગૌરવની લાગણી છે. મારા સહિત અહીં બેઠેલા કેટલાય લોકોએ આ એક સપનું જોયું હતું કે ચોપાટીના ગ્રાઉન્ડમાં પૂજ્ય ભાઈશ્રીની ભાગવત કથા યોજાય, અને એના યજમાન મેર સમાજ હોય એ આજે પૂરું થવા જઈ રહ્યું છે. આપણા મેર સમાજ દ્વારા પુતિયાઈ માની કૃપાથી, લીરબાઈ માની કૃપાથી, અને આપણા મેર સમાજની સંત પરંપરાની કૃપાથી, અને આપણા સૌ આગેવાનો, મહાનુભાવો, દાતાઓ, વડીલો સૌના માર્ગદર્શનથી, પ્રેરણાથી અને એમના શુભ મનોરથથી આજે એ ઘડી આવી ગઈ છે. પૂજ્ય ભાઈશ્રી ભાગવત કથાનું ગાયન કરશે અને આપણે સૌ એમાં રસદોળ થવાના છીએ. ત્યારે આરંભે આપણા શ્રી ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ આદરણીય શ્રી વિમલજીભાઈને વિનંતી કરું કે તેઓ અહીંયા મંચ પર પધારે અને આપણી આ ભાગવત કથા, એનો હેતુ, એનું આયોજન પાછળનું મુખ્ય ઉદ્દેશ્ય એ આપણા સૌની વચ્ચે મૂકશે શ્રી વિમલજીભાઈ ઓડેદરા. લીરબાઈના ચરણોમાં પુતિયાઈ અને માલદેવ બાપુના ચરણોમાં વંદન.
राष्ट्रीय संत पूज्य भाई श्री रमेश भाई ओझा के जे आजे अपने पहला दिवसे भागवत सप्ताह संभळावशे एना चरणों में वंदन। आईएमएसना बधा उप्रमुखश्रीओ, ट्रस्टीओ, इंटरनेशनल में सुप्रीम काउंसिलना महिला मंडल, मुख्य यजमानों, जमणवारना यजमानों, सहायक यजमानों, पोथीना यजमानों, पोरबंदरनी धर्मप्रेमी जनता, एनआरआई विदेश थी आवेला मेहमानों, प्रेस रिपोर्टर अने टीवी तथा यूट्यूब थी जोड़ायेला दर्शकों, सप्ताह माटे दिल थी कार्य करता स्वयंसेवकों नो आखो वर्ग जे छे गामडाओ तथा जुजुदा शहेरोमांथी पधारेला मेहमानो, ऋषिकुमारो भाईओ बहनो तथा बाळको पण ए पहेला बे नाम जे छे आजे बे संत छे एवा परमात्मानंद गिरिजी राणावावथी अने एज रीते अमृतानंदजी गिरिजी राणावावथी बने छे एना चरणोमां પણ વંદન કરું છું। ખરેખર આ જે આપણી સપ્તાહ છે આજે એની ઇન્ટરનેશનલ મે સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ બન્યા પછી નિર્ભયાની જે રથયાત્રા કરી એ પછી ઈચ્છા હતી જ અને બધા ઉપપ્રમુખોનો સહકાર, તો આજે આપણે જ્યારે આ ઇન્ટરનેશનલ મે સુપ્રીમ કાઉન્સિલ આયોજિત અને ખરેખર તો પોરબંદરની કહી શકાય એવી ભાઈશ્રીની સપ્તાહ આ થઈ રહી છે ત્યારે એનો હેતુ જે છે એ ખરેખર ધર્મનો છે। સારું સામાજિક જીવન જીવવા માટે તથા સારો સમાજ બનાવવા માટે ખરેખર ધર્મની જરૂરી છે અને એના ભાગે ખરેખર જેને કહી શકાય વ્યસનમુક્તિ, એ સિવાય અંધશ્રદ્ધાનું નિવારણ, અને મને ખાતરી છે ભાઈશ્રી આ અને બીજા સમાજની અંદર સુધારા એવા બધા જે છે ભાગ કવર કરી લેશે। એ સિવાય આર્થિક, સામાજિક, શૈક્ષણિક તથા સાંસ્કૃતિક સમાનતા લેવા માટે ખરેખર ધર્મનું પ્લેટફોર્મ જે છે અને એમાં રાજકીય રીતે પણ ધર્મનું પ્લેટફોર્મ જે છે આપણને બધાને ભેગા કરે છે। પોરબંદરની આખી જનતા જે છે એ એક સારી રીતે એકબીજા સાથે પ્રેમ, કરુણા તથા શાંતિથી રહે એ પણ આ સપ્તાહનો ઉદ્દેશ છે। તો બધી બીજી જ્ઞાતિઓ સાથે મળી અને આપણે જે ધર્મનું અનુકરણ કરી વ્યસનમુક્તિ અને અંધશ્રદ્ધાને દૂર કરવાના પ્રયત્ન કરીએ। બીજી બાબત થોડી હું ક્લિયર કરવા માગું છું એ ફંડ બાબત। ખરેખર તો આપણે લોર્ડ્સની અંદર બધા જ્ઞાતિઓના પ્રમુખશ્રીઓ ભેગા થયા હતા અને અમારી જે મિટિંગ થઈ એની અંદર અમે ચર્ચા કરી કે ઇન્ટરનેશનલ મે સુપ્રીમ કાઉન્સિલ જે છે આ સપ્તાહની આર્થિક જવાબદારી ઉપાડશે, એની અંદર કોઈ પણ ફંડની અંદર ખોટ હશે તો પણ પૂરશે, કદાચ વધશે તો પણ શિક્ષણમાં જશે। બીજી બધી જ્ઞાતિઓને આપણે આહવાન કર્યું હતું કે ખરેખર તમે આવો અને આ સપ્તાહ આપણી બધાની છે અને એમાં ખરેખર શોભાના ભાગરૂપે તમારી હાજરી બહુ જરૂરી છે। અને આ સિવાય કોઈ કદાચ જ્ઞાતિ બીજી જ્ઞાતિમાંથી પોથી કે ધર્મના નામે પૈસાનું કદાચ અનુદાન હોય તો એને આપણે સ્વીકારવું જોઈએ અને એના ભાગરૂપે એ કોઈ અનુદાન આવ્યું હોય તો એનો પણ હું ખૂબ આભારી છું। અને ખરેખર તો ભાઈશ્રીએ ટોકન અનુદાનથી આ ખરેખર સપ્તાહ કરે છે એના માટે હું ભાઈશ્રીનો પણ આભારી છું। એ સિવાય ખરેખર વધારેમાં વધારે ખર્ચો પણ જો થાય તો જમણવારમાં થાય છે અને જમણવાર જે છે જેનું મન અન્ન ભેગું તેનું મન ભેગું, તો બધી જ્ઞાતિઓ જ્યારે સાથે જમે ત્યારે આપણું મન પણ મળે
એ પણ આપણો જે છે એક હેતુ છે. લીરબાયાની થોડી વાત કરું તો જે યાત્રા અથવા રથયાત્રા કાઢી એની અંદર જે છે ફંડ પણ ભેગું થયું અને ઇન્ટરનેશનલ મેય સુપ્રીમ કાઉન્સિલની જેમ કદાચ બીજી સંસ્થાઓની પણ જે જવાબદારીના ભાગરૂપે વાત કરું તો ઇન્ટરનેશનલ મેય સુપ્રીમ કાઉન્સિલની જે જવાબદારી છે એ મેયર કોમ્યુનિટીને કઈ રીતે ખરેખર વિકાસ થાય, એનું શિક્ષણ જે છે એમાં કેમ વિકાસ કરાવી શકીએ, એ જ રીતે ઉદ્યોગ અને બીજા જે છે આર્થિક સિવાયના એમાં પણ એની પ્રગતિ થાય એના ભાગરૂપે ખરેખર મેં જે જવાબદારી લીધી કોવિડમાં એ દરમિયાન લીરબાયાની કૃપાથી 1.5 કરોડનું જે ફંડ થયું છે એમાંથી શિક્ષણનું પહેલાં કાર્ય કરતા હતા એના કરતાં પણ વધારે શિક્ષણનું કાર્ય ઉમેર્યું છે, જેવા કે જીપીએસસી ક્લાસીસ 1 અને 2 જે છે એ 4.5 લાખના પેકેજથી 125 છોકરાઓ મેયર વિદ્યાર્થી ભવનમાં ભણે છે, એ જ રીતે 35-40 છોકરાઓને જે છે કે જે ખરેખર તેજસ્વી અને આર્થિક રીતે કદાચ એને પૈસાની જરૂરિયાત હોય એવા વિદ્યાર્થીઓને મદદ કરે છે તો એ ફંડ, એ સિવાય ગામડાઓની અંદર કોઈ શિક્ષકોની જરૂરિયાત હોય તો એને પણ જે છે અમે શિક્ષક પેટે 30% જે છે ઇન્ટરનેશનલ મેય સુપ્રીમ કાઉન્સિલ આપે છે. તો આ બધા શિક્ષણોનો કાર્ય પણ હું તો એમ જ કહીશ કે ધર્મને લીધે હું કદાચ કરી શકું છું અને મને ખાતરી છે કે જે અમારે કરવાના છે એ શિક્ષણના કાર્ય એટલા જોરથી અને એના કરતાં પણ વધારે જોરથી કરશું, પણ સાથે સાથે ધર્મ જે છે એટલો જ જરૂરી છે. એટલે જે છે શિક્ષણમાં કદાચ આ જ રીતે જે રીતે ઇન્ટરનેશનલ મેય સુપ્રીમ કાઉન્સિલની વાત કરી એ બીજી જ્ઞાતિઓને પણ લાગુ પડે છે, એટલે બીજી જ્ઞાતિઓ પણ મને ખાતરી છે કે ધર્મને સાથે લઈ અને જે એને બીજા વિકાસ કરવાના છે ભૌતિક એ વિકાસ ચોક્કસ કરશે. એ જ રીતે કૃષિ મેળો તથા ઉદ્યોગ મેળો જે છે ઇન્ટરનેશનલ મેય સુપ્રીમ કાઉન્સિલ પહેલી વખત પોરબંદરમાં કદાચ કરાવીએ છીએ જે છે આના ભાગરૂપે છે સપ્તાહના. એ સિવાય મહેર વિકાસગાથા જે છે એ પણ 19મી તારીખે એ મહેર વિકાસગાથા માલદેવ બાપુ પછી જે આપણે તૈયાર કરી છે બુક અને ફર્સ્ટ ડિજિટલ બુક છે કે જે ફોન અને ટેબ્લોઇડમાં પણ એને આપણે જોઈ શકશું. એ સિવાય સફળ ઉડાન કે જેમાં ઉચ્ચ અધિકારીઓ અને બિઝનેસમેન જે છે એના જીવનના અનુભવો અને ઝાંખીથી બીજાને પ્રેરણા મળે અને રો મોડલ થાય એના માટે દર 2-3 જે છે વીકે આપણે પ્રયત્ન કરીએ છીએ. એ જ રીતે ગામડાઓમાં રોજગારીલક્ષી કાર્યો જેની અંદર ડ્રાઇવિંગ તાલીમ અને ભવિષ્યમાં આ જ રીતે બીજા કાર્યોનું પણ લિસ્ટ છે, એટલે આ સપ્તાહ પછી એની ઉપર પણ કમિટી કામ કરશે. અને છેલ્લે ખરેખર આ સપ્તાહ જ્યારે ચાલુ કરી ત્યારે ચોક્કસ આનું બજેટ જે હતું એની ચિંતા હતી, પણ મને શ્રી હરિ નિર્ભયાએ પુટિયાએ એના ઉપર વિશ્વાસ સાથે જે અમે કાર્ય ચાલુ કર્યું એમાં ખરેખર તો એક દિવસમાં જ્યારે 25 લાખના દાતાઓ મળ્યા ત્યારે 1.5 કરોડનું બજેટ થયું, પછી મને વિશ્વાસ આવ્યો કે ચોક્કસ ભગવાન દરેક સારું કાર્ય છે એ ભગવાન સંભાળી જ લે છે, આપણે એના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. જેમ નરસિંહ મહેતાને ઊંડી ભગવાને સ્વીકારી એમ આપણે બધાને જો વિશ્વાસ હોય તો ભગવાન આપણે ઊંડી સ્વીકારે છે. અને એની અંદર પહેલો ફોન મેં રણમલભાઈ મોઢવાડિયા અમેરિકાથી કર્યો અને મેં કીધું મેં આ અનુદાન કર્યું છે અને હું અપેક્ષા રાખું કે કેમ કે ચેરિટી સ્ટાર્ટ ફ્રોમ હોમ બીજાને કહીએ પહેલાં, અને તરત જ રણમલભાઈ મોઢવાડિયા જે છે એણે કીધું કે ચોક્કસ મને કોઈ વાંધો નથી. એ જ રીતે ભીમાભાઈ મોઢવાડિયા યુએસએથી, અને પછી રણમલભાઈ કેશવાળા જે છે યુગાન્ડાથી એરપોર્ટ ઉપર હતા, જતા હતા મને કે ગેટ ઉપર છું તો 2 મિનિટ તમે રાહ જુઓ પણ મારે તમને ખાસ કરીને એ પૂછવાનું છે
કે એક અમને 25 લાખ ના દાતા જોઈએ છે, અને તરત ખરેખર રણમલભાઈએ પણ હા પાડી. એ જ દિવસે નાગેશભાઈને ફોન કર્યો, મને કે પૂછીને હું તમને એમ કહું ચોક્કસ બધાને પૂછી અને તમે જવાબ આપો. અને 1.5 કલાકમાં ફોન કર્યો અને પાછું નાગેશભાઈનું હા આવ્યું. અને એ જ રીતે મશ્રીજીભાઈ ઓફિસમાં હતા અને અમારા એક ઉપપ્રમુખ શ્રી નવઘણભાઈ એ કીધું કે તમારા જીત છે અને આ ચોક્કસ જોડાશે, તરત જોડાઈ ગયા. તો અને પછી છેલ્લે અમારા કિશોરભાઈ અમદાવાદ હતા, એ બીઝી હોય છે સ્કેડ્યુલ, પણ સાંજના સમયે એને પણ ફોન કર્યો અને એટલી જ તત્પરતા સાથે એ પણ જોડાયા. અને જમણવારના બધા મેરામણ ભાઈ અને એ સિવાય બચુભાઈ, કદાચ એમાં બધા હું નામ ભૂલી પણ જાઉં, માલદેવભાઈ અમારે યુકેથી, એ સિવાય જીવાભાઈના સન જે છે એ ભાવેશભાઈ, અને સમીર ડૉક્ટર ભીમાભાઈ, અને જામનગરની આખી એક જમણવારની રાજકોટ તરફથી જમણવારનો, અને એ જે છે એમાં બધાએ જોઈન થયા 7.5 લાખના અંદર, અને એ સિવાય 5 લાખ 11 લાખમાં અજયભાઈ. તો આ બધાને એક વખત જોરદાર તાળીઓથી વધાવી લો. અને સમાજની અંદર ક્યારેક એવી ચર્ચાઓ પણ થાય છે કે આટલું બધું ફંડ છે સપ્તાહમાં તમે વાપરી નાખ્યું, આના કરતાં તમે એક હોસ્પિટલમાં નાખ્યું હતું, અથવા એ જ ફંડ તમે શિક્ષણમાં વાપર્યું હોય. તો મારો આ સ્ટેજ અને મંચ ઉપરથી એટલું જ કહેવાનું છે કે એ ફંડ જે છે આ દાતાઓએ આ યજ્ઞ માટે આપેલું છે, અને ઘણાને શિક્ષણમાં આપવું છે એણે કીધું, પણ અમારે શિક્ષણમાં જ આપવું છે. આ ફંડ બેંકની અંદર નહોતું કે જે હું વાપરી શકું અથવા મારા ઉપપ્રમુખશ્રીઓ વાપરી શકે. આ ફંડ જે છે એક હેતુથી ઊભું થયું હતું. આ ફંડને હું બીજા હેતુમાં ડાયવર્ટ પણ ન કરી શકું, વ્યાજબી પણ ન કહેવાય. તો જે ફંડ જેના માટે ઊભું થયું હોય એના માટે જ વપરાય. અને મને ખાતરી છે આવી ચર્ચાઓ બીજી જ્ઞાતિમાં પણ થતી હોય એમાં કોઈ વાંધો ન હોય, પણ આ મંચ ઉપરથી મને એવું થયું કે ખરેખર ખ્યાલ આવે સમાજની અંદર કે જે ફંડ જે હેડિંગ નીચે થયું એકાઉન્ટમાં જે હેતુ માટે થયું હોય એમાં વાપરવું જોઈએ. અને ધર્મમાં તો હું કહીશ કે 10% જે સમાજ જે વ્યક્તિ પૈસા નાખશે એ ભગવાનને ભાગીદાર બનાવે છે. અને ભગવાન ઉપર જો વિશ્વાસ તમને હશે અને તમારું સારું ફંડ હશે તો મને ખાતરી છે કે ભગવાન તમને ક્યાંક ને ક્યાંક ભૌતિકતામાં આગળ લઈ આવશે જ. પણ ભૌતિકતા હંમેશા સુખ નથી આપતી, પણ જો સુખ એનું માનવું જ હોય તો મારું ચોક્કસપણે માનવું છે કે જે ધર્મ છે એને સાથે લઈને ચાલશો તો એ સુખ જે છે તમે માણી શકશો વધારે સમય ન લેતા. અને ભાઈશ્રીને આજે જ્યારે વાત કરવાની હોય ત્યારે મારા માટે આ જે સ્ટેજ માં બે શબ્દો બોલવા બહુ અઘરા છે, પણ ફરીથી સમય ન લેતા આપણે બધા ઉત્સુક છીએ કે ભાઈશ્રી આપણને આજે સપ્તાહના પહેલા દિવસે સાંભળીએ. આટલું કહીને વિરમીશ. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર શ્રી ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના આપણા પ્રમુખ શ્રી વિમલજીભાઈ નાથાજીભાઈ ઓડેદરા. વિમલજીભાઈ નહોતા બોલતા, પણ આખો એ મેર સમાજ બોલતો તો એવી આપણને સૌને અનુભૂતિ અને લાગણી થઈ. અને છેલ્લી જે અમુક વાતો એમણે કરી એ વાતો આપણને ગળા હેઠે ઉતરી જાય એવી એમણે ખૂબ હૈયાના ઊંડાણમાંથી કરી છે. અને હવે આપણે હૈયું હરિના ચરણે અર્પણ કરીએ ધરીએ એ પહેલાં આપણો મેર સમાજ એટલે ઓટલો આપવામાં અને રોટલો આપવામાં આખા એ વિશ્વની અંદર પ્રખ્યાત છે અને પંકાયેલો છે. ત્યારે આપણો મેર સમાજ એટલે આખા એ વિશ્વની અંદર પોતાના મણિયારા માટે થઈ, મણિયારા રાસ માટે થઈ અને પ્રખ્યાત છે, જાણીતો છે. ત્યારે આજની કથાયાત્રા સાથે આપણે જોડાઈએ પહેલાં મેર સમાજના આપણા યુવાનો અહીંયા મંચના આગળના ભાગમાં આવી અને તલવારની પટ્ટાબાજી દ્વારા આજની કથાનો આપણે સૌ શુભારંભ કરીશું. તો સૌ યુવાન મિત્રોને વિનંતી કે તેઓ ખૂબ જ ઝડપથી અહીંયા મંચના આગળના ભાગમાં આવી જાય અને 5-7 મિનિટમાં આપણે મણિયારો નિહાળીએ અને મણિયારાની સાથે આપણે આપણા આ જ્ઞાન યજ્ઞની સાથે જોડાઈશું. તો સૌને વિનંતી તેઓ હવે મણિયારો
તલવારની પટ્ટાબાજી અહીંયા પ્રસ્તુત કરશે. Thank you.
આપણો મેર સમાજ આખા વિશ્વની અંદર પોતાના મણિયારા માટે થઈ અને પ્રસિદ્ધ છે, ત્યારે આજે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આયોજિત આ ભાગવતી કથાનો આરંભ પણ સુંદર મજાની તલવારની આ પટ્ટાબાજી અને મણિયારા રાસની સાથે આરંભ થવા જઈ રહ્યો છે. ત્યારે કહેવું હોય તો એમ કહી શકાય કે મેર સમાજ એટલે સૌર્ય રસ અને પૂજ્ય ભાઈશ્રીની ભક્તિ પીઠિકા એટલે પ્રેમ રસ. પ્રેમ રસ અને સૌર્ય રસ બંને જ્યાં એક થયા છે અને હવે એમાંથી જે રસ પ્રવાહિત થશે એની અનુભૂતિ તો કોઈ વિરલાને જ થાય. તો આવો હવે આપણે સૌ સાથે મળી અને પૂજ્ય ભાઈશ્રીના શ્રી ચરણોમાં પ્રણામ સાથે પ્રાર્થના કરીએ. આપણે સૌ પુતિયાય માને પૂજનારા, આપણે સૌ લીરબાઈ માને પૂજનારા, સવારના પોરમાં સૂર્યનારાયણ ઉદિત થાય અને આપણને સૌને માં સોનલનું સ્મરણ થાય, માં લીરબાઈનું સ્મરણ થાય, માં પુતિયાઈનું સ્મરણ થાય. અને નેરાણા ધામ તો એવું ધામ છે કે જ્યાં સોનલમાં આવતા અને આપણા પુતિયાઈમાં એને રોટલો ઘડીને ખવડાવતા એ પરંપરાના આપણે સૌ છીએ. ત્યારે આવો સૌ સાથે મળી અને કૃષ્ણ રસને પીએ. કારણ કે આ ભૂમિ પોરબંદર સુરખાબી નગરી એ કૃષ્ણ સખા સુદામાની ભૂમિ છે. અને આપણે આજે ગૌરવ સાથે કહી શકીએ ક્યાંય પણ જઈએ ત્યારે કે અમે સુદામાની ભૂમિના છીએ, અમે મહાત્મા ગાંધી બાપુની ભૂમિના છીએ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુની ભૂમિના છીએ. અને આપણે બહુ ગૌરવ સાથે બહુ આદર સાથે કહી શકીએ કે અમે પૂજ્ય ભાઈશ્રીની કર્મભૂમિના છીએ. ત્યારે આવો પૂજ્ય ભાઈશ્રીના શ્રી ચરણોમાં આપણે સૌ સાથે મળી અને પ્રાર્થના કરીએ. પૂજ્ય ભાઈશ્રી પ્રેમપૂર્વક આપણને સૌને હવે મોરના પીછધરને ધારણ કરનારા ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય પ્રેમમયી કથાનું રસપાન કરાવડાવે આપણો મેર સમાજ અને આપણા ભાઈશ્રી. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય લીરબાઈમાં, જય પુતિયાઈમાં, સૌને પ્રેમ પ્રણામ.
स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री वंशे विभूषितकरान् नवनीरदाभात् पीताम्बरात् अरुणबिम्बफलाधरोष्ठा कृष्णात् परम् किमपि तत्त्वमहं न जानामि कृष्णात् त्वदीयपदपङ्कज पञ्जरान्ते अद्यै विशतु मानसराजहंसः प्राणप्रयाणसमये कफवातपित्तये कण्ठावरोधनविधौ स्मरणम् श्रीद्वारकाधीश की जय। श्रीबालकृष्णलाल की जय।
सदगुरु भगवान की जय। ओ नमः पार्वती पतये हर हर महादेव। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। Yeah, we come home,
श्रीमद्भागवतं पुराणतिलकं यद्वैष्णवानां धनं
यस्मिन् पारमहंस्यमेव ममलम् ज्ञानं परं गीयते यत्र ज्ञान विराग भक्ति सहितं नैष्कर्म्यमाविष्कृतं तच्छृण्वन् प्रपठन् विचारण परो भक्त्या विमोच्ये नरः भक्त्या विमोच्ये नरः भक्त्या विमोच्ये सुखदेव जी महाराज की श्री हरिं परमानंदम उपदेष्टा रमेश्वरम व्यापकं सर्वलोकानां कारणं तं नमाम्यहम्। परम कारुणिक भगवान श्री हरिना द्वारकाधीश प्रभुना दिव्य चरण कमलमा सदैन्य दंडवत करी कथास्थानमा देवस्थापन पर आवाहित स्थापित यजमानों द्वारा पूजित सब देवों ने वंदन करी। पूजामा ने पाठमा नियुक्त सब भूदेवों ने प्रणाम करी। आज थी प्रारंभ थता आश्रीमद भागवत ज्ञान यज्ञ मा अपनी वच्चे उपस्थित संतों ने वंदन करी। आप सब भगवत कथा प्रेमी भाई बहनों एक विश्व विभूति महात्मा गांधी जी की जन्मभूमि में
સુદામદેવની તપોભૂમિમાં અને આપણા રળિયામણા સુરખામી નગર પોરબંદરમાં ઘણા બધા વર્ષો પછી આપણે સૌ ફરી એકવાર આ સપ્ત દિવસીય કથા સત્સંગ માટે લાભાન્વિત થયા છીએ. સમયે સમયે સુદામાપુરીમાં આ પ્રકારના આયોજન થતા રહ્યા છે. મને યાદ છે ત્યાં સુધી 1981 કે એના પહેલાંથી પોરબંદરમાં કથાઓ થતી રહી છે. લોહાણા બાળાશ્રમ, એ પછી લોહાણા મહાજનવાડી, બીજી જગ્યાઓએ, અને ક્રિકેટ ગ્રાઉન્ડમાં એકાદ બે મોટા આયોજન આપણે બધાએ મળીને ત્યાં કર્યા. નવયુગ એજ્યુકેશન સોસાયટી માટે પણ અને માલદેવજી ઉડેદરા મહિલા કોલેજના લાભાર્થે પણ બહુ દિવ્ય અને ભવ્ય આયોજન, જેની એ વખતે પણ સૌરાષ્ટ્રના બધા જ વર્તમાન પત્રોએ ન કેવળ નોંધ લીધી હતી, બે વર્તમાન પત્રોએ તો એડિટોરિયલ લખ્યા હતા, મને યાદ છે. આવી રીતના એ આયોજન પછી ઘણા બધા વર્ષ પછી 2006 સાંદિપનીમાં શ્રી હરિમંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો, ત્યારે ન માત્ર પોરબંદર પણ આ સમગ્ર વિસ્તારના બધા જ ભક્તજનોએ ભેગા મળી અને 12 જે દિવ્ય ઉત્સવ કર્યો એમાં પણ શોભાયાત્રા એક્સ્ટ્રા હતી, એટલે 13મો દિવસ ગણી શકાય. અને એક ઐતિહાસિક પ્રસંગ પોરબંદરના ઇતિહાસમાં થઈ શક્યો. ભારતના રાષ્ટ્રપતિથી માંડી ઉપરાષ્ટ્રપતિથી લઈ અને રાષ્ટ્રીય બધા નેતાઓ, આદરણીય એ સમયના મુખ્યમંત્રી અને અત્યારના આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, એ સમયે સમયે આવતા રહ્યા, એમણે ઉપસ્થિતિ દર્જ કરાવીને એક અદ્ભુત ભગવાને આપણને એ પ્રસંગના સાક્ષી બનવાનો અવસર આપ્યો. દેશ અને વિદેશમાં આપ સૌ જાણો છો, સતત ભાગવતની યાત્રા ચાલતી રહે છે. વચ્ચે આપણે અને આખી દુનિયાએ કોવિડનો સામનો કર્યો, લોકડાઉનનો અનુભવ થયો આપણને બધાને. સતત વિચરણમાં રહેતા અમારા જેવા લોકો, અમને એક જગ્યાએ રહી અને સ્વાધ્યાય કરવાનો અવસર મળ્યો. તો સતત 7 સુધી સાંદિપનીના મેઇન ગેટની બહાર નહોતો નીકળ્યો. સતત સાધના, અનુષ્ઠાન, સત્સંગ અને એ દરમિયાન સેવા, રાશન કીટ વિતરણ ને ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનો ને બીજું ત્રીજું જે કંઈ કરવાનું થતું હતું એ બધું, અને પછી ભગવાનની શ્રીહરિની દયાથી પોરબંદરની અને પોરબંદરના વિસ્તારની જનતાને ક્યારેય આવું થાય તો ઓક્સિજનની તકલીફ ન પડે માટે 20,000 ઓક્સિજન, ક્રાયોજેનિક ઓક્સિજન ટેન્ક આપણે અહીંની સિવિલ હોસ્પિટલમાં સાંદિપનીના માધ્યમથી સમર્પિત કરી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીએ પણ વર્ચ્યુઅલી જોડાઈને આપણા બાબુભાઈ બોખીરિયા, એમની ઉપસ્થિતિમાં એક સરસ નાનકડો અને સીમિત સંખ્યામાં લોકોને બોલાવીને લોકાર્પણનો પ્રસંગ થયો.
લોકડાઉનના આ વર્ષોમાં ભગવાનની કૃપાથી સત્સંગની સરિતા તો વહેતી જ રહી. ગંગાને લોકડાઉન લાગુ ન પડે તો કથા ગંગાને કેમ લાગુ પડે ભાઈ? ગમે એવા સંકટના સમયમાં પણ માં ગંગા ભગવતી ભાગીરથી ભારતને પુનિત કરતી સતત વહ્યા કરે છે. તો આ કથા ગંગા પણ એ સકલ લોક જગ પાવની ગંગા, સમગ્ર વિશ્વને પાવન કરનારી એ કથા ગંગા છે, સત્સંગની ગંગા છે. અને આપણા ઋષિઓએ તો આપણને એમ કહ્યું કે કરહી સદા સત્સંગ. સત્સંગ તો નિત્ય કરવાનો. રોજ ત્રણ ટાણા જમીએ છીએ આપણે, શિરામણ કરીએ, બપોરના જમીએ, રાતના વાળું કરીએ, વચ્ચેના ભાગમાં આચર કુચર પેટમાં જાય એ તો એક્સ્ટ્રા, પણ ત્રણ વાર તો આપણે સામાન્ય રીતે ભોજન કરતા હોઈએ છીએ. એ જ રીતે ઋષિઓએ કહ્યું કે ત્રણ સંધ્યા કરો, ત્રિકાલ સંધ્યા, રોજ સત્સંગ કરો. તમારા વિચારો નહીં તો પ્રદૂષિત થઈ જશે એર પોલ્યુશન થી, અને એ એર પોલ્યુશનને કારણે અને ગ્રીન ગેસીસને કારણે જે આખું એન્વાયરમેન્ટ બગડ્યું છે, વિશ્વ આખાની જે ક્લાઇમેટ સાયકલ ડિસ્ટર્બ થઈ ગઈ છે એનાથી દુનિયા ચિંતિત છે. એર પોલ્યુશન થાય કે વોટર પોલ્યુટેડ હોય, કેટલા રોગો થાય. તમને નથી લાગતું કે એના કરતા પણ વધારે ખતરનાક છે વિચારોનું પોલ્યુશન અને હૈયાની ભાવનાનું પોલ્યુશન? વિચાર પોલ્યુટ થશે, ભાવના જો તમારી પ્રદૂષિત થશે તો એને કારણે વિશ્વની અંદર, સમાજમાં જેટલી સમસ્યાઓ ઊભી થશે માનવ સર્જિત, એ સમસ્યાઓને જો ઊભી થવા ન દેવી હોય તો આ વિચાર પોલ્યુટ ન થાય, ભાવના પોલ્યુટ ન થાય, અને જો પોલ્યુટ થયા હોય તો એની શુદ્ધિ થાય. એ માટે કરહી સદા સત્સંગ. ઋષિઓ કહે છે નિત્ય સત્સંગ કરો. વ્યાસ ભગવાન કહે છે ભાગવતજીના મહાત્મ્યમાં, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. ભાગવત તો નિત્ય થવી જોઈએ વાલા. આવા વિશેષ પ્રકારના આયોજન હોય એ સપ્તાહ પર્યંત આપણે કરીએ બરાબર, પણ કથાનું સેવન મતલબ સત્સંગ નિત્ય થવો જોઈએ. ઋષિઓએ કહ્યું છે દિવસ વાંજીઓ ન વીતે એની કાળજી લેજો. દિવસમ અવંધ્યમ કુર્યાત, દિવસને અવંધ્ય કરવો, દી આપણો વાંજીઓ ન વીતે. ભગવાનની કથાથી સત્સંગથી દિવસ અવંધ્ય થાય છે. એટલે કોવિડના કાળમાં પણ જ્યારે જરાય ઘરની બહાર નીકળવાનું નહોતું એ સમયે પણ કથાની ધારા તો વહેતી રહી. અને ભલું થજો આ વિજ્ઞાન અને ટેકનોલોજીનું, એના આશીર્વાદ આવો સદુપયોગ પણ થઈ શકે ને. એટલે સાંદીપનીમાંથી હું સતત યુટ્યુબ ચેનલના માધ્યમથી અને સમયે સમયે આ ટીવી ચેનલ્સના માધ્યમથી સત્સંગ કરાવતો રહ્યો જુદા જુદા વિષયો ઉપર. મારી કુટિયામાં મારું જે કંઈ ધ્યાન ભજન સ્વાધ્યાય એ બધું પણ, એટલે મને તો ખૂબ આનંદ આવ્યો. અને સાંદીપનીની આટલી મોટી જગ્યા એટલે હું તો રોજ 4-4 કિલોમીટર ચાલતો હતો લોકડાઉન. શાકભાજી અંદર, ગાય માતાઓ એટલે એ દૂધ આપે, લીલા લહેર હતા. આપણી સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો કાંઈ ઘટે નહીં, ભગવાન શ્રી હરિની કૃપા. અને સેવા ને સત્સંગ ને બધું ચાલતું રહ્યું. એમાં વચ્ચે એકવાર ગયા અધિક મહિનામાં
આખો મહિનો સાંદીપનીના સભાગૃહમાંથી અને સામે 40 કે 50 લોકો કે ક્યારેક વળી 100-150 થઈ જાય આટલા લોકોની સામે મેં એક મહિના સુધી ભાગવત કથા કરી. આવું માસ પારાયણ થયું હોય ભાગવતનું એ પણ પહેલી વાર થયું સાંદીપની. અને ટીવી ચેનલના માધ્યમથી 140 કરતા વધારે દેશોના લોકોએ લાભ લીધો અને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તો આખી દુનિયામાં જેને જ્યાં જોડાવું હતું એ બધા જોડાયા. અને અમારા બધાએ વ્યવસ્થા એવી કરી હતી સામે કે ઝૂમના માધ્યમથી દેશ વિદેશના બધા શ્રોતાઓ મને મારા સ્ક્રીન ઉપર દેખાતા હતા. અત્યારે તમે જે માસ સ્ક્રીન લગાડ્યા ને એમ બધા સ્ક્રીન લગાડ્યા હતા ઓડિટોરિયમમાં, એટલે લંડનમાં લોકો બેઠા બેઠા સાંભળતા હતા એ મને દેખાતા હતા, અમેરિકાના લોકો દેખાતા હતા, જે જે જોડાયા હતા. અને આટલું જ નહીં, એમની સાથે હું સંવાદ પણ કરતો હતો. એ લોકો બોલે, એ લોકો કંઈક પ્રશ્ન કરે કે હું સાંભળું, એ લોકો કથા સાંભળે. આમ એક મહિનાની ભાગવત કથા સાંદીપની સભાગૃહથી ભગવાન શ્રી હરિના સાનિધ્યથી થઈ ખૂબ વિસ્તારથી એક મહિના સુધી ભાગવતનો સ્વાધ્યાય થયો. એ જ ગાળા દરમિયાન 250 લોકોની છૂટ મળી લગ્નમાં અને ધાર્મિક કાર્યક્રમોમાં. એટલે આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ભગવાન બાબળેશ્વર, અહીંયા બાબડામાં ભગવાન બાબળેશ્વરના સાનિધ્યમાં પણ આપણે લગભગ 50 થી 60 લોકો, લગભગ 150 એકનું રસોડું થતું હતું. અને ત્યાં ભગવાન બાબળેશ્વરને કથા સંભળાવી. મનમાં મનમાં અમુક સંકલ્પો હતા ને, અને ત્યારે એમ થતું હતું કે હવે અહીંયા કેવી રીતે કથા થાય બાબડામાં, પણ થઈ ગઈ આ કોવિડને કારણે. એટલે ભોળાનાથ પણ રાજી થયા. એ જ રીતે અહીંયા આપણે નાગેશ્વરમાં દ્વારકા પાસે ભગવાન નાગેશ્વરને 200-250 શ્રોતાઓની મર્યાદા હતી ત્યારે, એટલે એ મર્યાદા સાથે ત્યાં કથા સંભળાવી. અને પછી જૂનાગઢમાં દત્તગુરુ અને ગોરખનાથ એના સાનિધ્યમાં ભવનાથની તળેટીમાં અમારે શેરનાથ બાપુના એના આશ્રમમાં બાજુમાં ત્યાં 250 લોકોના મર્યાદા સાથે ત્યાં પણ કથા થઈ. અને ટીવીના માધ્યમથી તો લાખો લાખો લોકો સાથે જોડાયેલા રહ્યા. મારા જન્મભૂમિના ગામ દેવકામાં મારી શરૂઆત થયેલી 7 દિવસની ગીતા પારાયણથી. ઉંમર મારી ત્યારે લગભગ 13 વર્ષની, અને 7 દિવસની ગીતા પારાયણ કરી હતી અમારા ફળિયામાં. એ પછી તો એ મકાનોએ પડી ગયા અને બધું ઘણું બધું થયું. પણ મને એમ થયું કે નવા ગામમાં તો પછી આપણે દેવકા વિદ્યાપીઠનું ઉદ્ઘાટન કર્યું ત્યારે મોટે પાયે ભાગવત કરી હતી, પણ એ અમારા એ ફળિયામાં જ્યાં મારો જન્મ થયો હતો ત્યાં મને એમ થયું ત્યાં ભાગવત થાય તો કોવિડના સમયમાં એ ઈચ્છાએ પૂરી થઈ, ઠાકોરજી એ સંકલ્પ પણ પૂરો કરાવ્યો. એ ફળિયામાં એ તે લગભગ 200-250 લોકોની મર્યાદા અત્યારે પણ હતી, એટલે એ મર્યાદા સાથે ભાગવત કથાનો આનંદ લીધો. ત્યાં પણ 7 દિવસ કથા થઈ, દેશ વિદેશના બધા લોકો વર્ચ્યુઅલી જોડાયા, ટીવી ચેનલના માધ્યમથી લાખો લાખો લોકોએ લાભ લીધો. હવે તો પાછું બધું બેક ટુ નોર્મલ થઈ ગયું છે થોડા સમયથી. અમે પણ એ જ દોડાદોડીમાં પાછા લાગી ગયા છે. એવું થાય કે સવારના નાસ્તો હીરામણ ક્યાંક એક, મેં હમણાં જ તે શિરામણ કર્યું મસ્કતમાં ઓમાનમાં, ત્યાંથી નીકળ્યો ને પછી બપોરનું ભોજન લીધું મુંબઈમાં, ત્યાંથી નીકળ્યો અને રાત સાંજનો કાર્યક્રમ હતો સુરતમાં, તો સુરતનો કાર્યક્રમ પતાવી ત્યાં સંધ્યા કરીને રાતનું ડિનર લીધું સુરતમાં. તો ઇસ પ્રકાર કી ફિર સે યાત્રા શરૂ હો ગઈ હૈ. એમાં વર્ષો પછી આપણા સુદામાપુરીમાં સાવ કોઈ પણ પ્રકારના લિમિટેશન વગરનું મોટું આયોજન ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના માધ્યમથી વિમલજીભાઈ, ડૉક્ટર વિરમભાઈ અને બધા જ તમે મહેર સમાજના આગેવાનો એના શુભ સંકલ્પથી
ફરીથી એકવાર વિશાળ સ્તર પર આપણે અહીંયા ગુગવતા દરિયાને કાંઠે આપણે ગુગવાટા મારવા છે. ભગવાનનું નામ લેતા લેતા જીવનના પાસાઓને સ્પર્શતી આ કવિ આ કથા છે. આપણે જીવનને જોઈશું, જીવનને જાણીશું, જીવનના જે જે પ્રશ્નો છે એના જવાબો આપણને આ કથામાંથી જડશે. 7 દિવસ આપણે આનંદ કરીશું. ગઈકાલે ખૂબ ઉત્સાહ સાથે શ્રી હરિમંદિરથી શોભાયાત્રા શરૂ થઈ. મેં વિમલજીભાઈને કહ્યું, મેં કીધું ઠાકોરજી જ્યારે પાઠ બિરાજે આપણે હરિમંદિરમાં ત્યારે આવી ભવ્ય શોભાયાત્રા આપણે પોરબંદરમાં કાઢેલી અને એ સુદામા મંદિરમાંથી ત્યાંથી નીકળીને સાંદીપની ગઈ હતી અને આજે સાંદીપનીમાંથી નીકળીને અહીંયા સુદામાપુરીના આ ગ્રાઉન્ડમાં ભાગવત ભગવાન પધાર્યા. પણ કેટલાય ઘોડા ને કેટલાય મોટરસાયકલ ને કેટલી જીપુ જીપુ કેટ કેટલા રથ કેટ કેટલા ફ્લોટ ખૂબ ખૂબ ધામધૂમથી શોભાયાત્રા કરી અને ભાગવતજીને અહીંયા પધરાવ્યા. 2006માં આપણે જે શોભાયાત્રા પોરબંદરની જનતાએ જોઈ હતી અને એમાં જે ઉત્સાહથી બધા જ જોડાયા હતા, તમને યાદ હોય તો એ શોભાયાત્રામાં પણ ઇન્સ્ટન્ટ રંગોળી બનતી જતી હતી રોડ ઉપર. આગળ આગળ રંગોળી બનતી જાય, શોભાયાત્રા આગળ વધતી જાય અને માર્ગમાં હવ સરબત ને આમ તેમ જેને જે રીતે સ્વાગત કરવું હતું. પણ એની વિશેષતા એ હતી કે શોભાયાત્રા પૂરી થઈ એની વાહોવાહ 2 ટ્રક ચાલતી હતી અને સફાઈ કરતી જતી હતી. એટલે અહીં શોભાયાત્રા પૂરી થઈને ત્યાં રોડ ઉપર એક પણ કાગળિયો કે એક પણ પ્લાસ્ટિકનો ગ્લાસ કે કોઈ ઠેકાણે ગંદગી ન રહે, વાળી ચોળીને બધું સાફ થાય એ રીતે આપણે શોભાયાત્રા સંપન્ન કરેલી. આજે ફરીથી એકવાર મહેર સમાજે એવી જ ભાવના સાથે એવા જ ઉત્સાહ સાથે દિવ્ય શોભાયાત્રા ગઈકાલે સંપન્ન કરી અને પછી એક રેકોર્ડ સ્થપાણો કે 8 આટલી મોટી સંખ્યામાં મેર ભાઈઓએ અને પછી આપણી માવડીઓએ બહેનોએ મણિયારા રાસ દ્વારા એક અદ્ભુત દ્રશ્ય ઊભું કર્યું. ટીવી ચેનલના માધ્યમથી જે જે લોકો જોતા હશે ઉન સબકો મેં કહેના ચાહતા હું કે હમારે પંથક હમારે પ્રાંત કી મહેર કમ્યુનિટી કા યે વાલા જો રાસ હૈ, આજ આપણે કથા કે પ્રારંભ મેં ભી આપ લોગો ને ઇસ રાસ કા દર્શન કિયા, ઇસમેં શૌર્ય રસ હૈ, હમારી યે શૂરવીર પ્રજા રણે ચડ્યા હોય ત્યારે ગરબા લઈ શકે રાહડા લઈ શકે. હા, રણે ચડ્યામાં 16 સજી શણગાર, આવું આપણે ઘરમાં ભાઈ ગાઈએ છીએ. માતાજીની આરાધના કરીએ છીએ. અમારે માટે આ ભારતની સંસ્કૃતિ માટે જ્યારે ધર્મ માટે થઈ, ગાયો માટે થઈ, માતૃભૂમિ માટે થઈ અને રણે ચડવાની વાત આવે ત્યારે એ રણ એ યુદ્ધ એ પણ અમારા માટે ઉત્સવ છે. આ ભાવથી અહીંયાનો યોદ્ધો રણભૂમિમાં આવતો હોય છે. ખૂબ ઉત્સાહ સાથે આપણે ભાગવત ભગવાનનું સ્વાગત કર્યું. જેમ પ્રમુખ શ્રી વિમલજીભાઈએ પોતાની વાત કથાના પ્રારંભે અહીંયા આપણા સૌ સમક્ષ મૂકી, મેર કમ્યુનિટી દ્વારા આયોજન છે પણ આયોજન છે બધાનું અને બધાને માટે. આમાં સમગ્ર સમાજ જોડાયો છે અને સૌને ખુલ્લું નોતરું છે
આખા પોરબંદર શહેર જ નહીં, પોરબંદર પંથક માટેની આ 7 દિવસની કથા છે. અને એમાં જે જે એજન્ડાને લઈને તમે ચાલો છો, ભાગવતજીનો એજન્ડા તો સ્પષ્ટ છે, કૈવલ્ય એક એનું પ્રયોજન છે. પણ સામાજિક રીતે પણ આપણો જે એજન્ડા હોય એ કથાના માધ્યમથી, સૂર્યનારાયણ પ્રકાશ તો આપે પણ પછી ગરમીને કારણે વાદળાય બંધાય ને પછી વરસાદે આવે ને વરસાદ આવે એટલે ખેતરમાં અન્ન પણ પાકે અને એનાથી આખું જીવન ચાલે. સૂર્યના હોવા માત્રથી કેટ કેટલી વાતો એક સાથે થતી હોય છે, એમાં ભાગવત રૂપી સૂર્યના ઉદિત થવા માત્રથી એ જે પ્રયોજન છે કૈવલ્ય, મોક્ષ, મુક્તિ, જે પિતૃઓ માટે દઈને તમે પોથીઓ અહીંયા બેસાડી છે, દેવસ્થાપન ઉપર આપણા બધા જે મુખ્ય યજમાનો છે આની સાથે જોડાયેલા, જે ભોજનના દાતાઓ, જે પોથીના દાતાઓ, એ બધાના પૂર્વજોના પણ પુણ્યાર્થે એમની પણ પરમગતિ થાય અને એ બાને આપણને કંઈક બે શબ્દ કાનમાં પડે ને ફૂતેલો માયલો જાગે એ માટે થઈને આ 7 દિવસીય ભાગવત જ્ઞાન યજ્ઞ આપણા સૌનું કલ્યાણ કરવા માટે પ્રાયોજિત છે. આપણે સૌ એક સંકલ્પ સાથે અને એક ગંભીરતા સાથે એમાં જોડાઈએ. નિશ્ચિતપણે યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ, જે જે સામાજિક સંકલ્પ હશે એ પણ સિદ્ધ થશે, તમારા જે આધ્યાત્મિક સંકલ્પો હશે એ પણ સિદ્ધ થશે, આપણી અંદર આધિદૈવિક ગુણોનું પણ સંવર્ધન થશે. અને જેમ મેં કહ્યું એમ સમાજમાં અત્યારે વધતી ભૌતિકતાને કારણે જે વૈચારિક પ્રદૂષણ અને ભાવાત્મક પ્રદૂષણ વધ્યું છે એને કારણે જે ખોટું, જે બેઈમાની, જે સંઘર્ષ, જે હિંસા, જે વેર, ઝેર, અભિમાન, આ બધાને કારણે જે ઉપદ્રવો સમાજમાં વધ્યા છે અને સમાજમાં અશાંતિ વધી છે એ દૂર થાય અને આપણા વિચારો ન કેવળ શુદ્ધ થાય, એ વિચારો ઉદાત્ત બને. વિચારો ઊંચા રાખવાના. સરસ્વતી માતાની આપણે આરાધના કરીએ ત્યારે કહેતા હોઈએ છીએ શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમામ આદ્યામ જગત વ્યાપિનીમ વીણા પુસ્તક ધારિણીમ અભયદામ. વિચાર ઊંચા રાખવાના. આપણા વિચાર સત્ય સાથે જોડાયેલા હશે તો એનું નામ સદવિચાર. આપણો ભાવ સત્ય સાથે જોડાયેલો હશે તો એનું નામ સદભાવના. અને એ બંને સત્ય સાથે જોડાયેલા હશે તો આપણો વ્યવહાર, આપણા કર્મો એ સત્ય સાથે જોડાયેલા રહેશે, એનું નામ સત્કર્મ, એનું જ બીજું નામ ધર્મ. કળિયુગમાં અત્યારે માણસનું જીવન, એની દ્રષ્ટિ, એના વિચારો એટલા બધા ભૌતિક થઈ ગયા છે કે ખાલી અર્થ અને કામ આ બે પુરુષાર્થની જ એને ચિંતા છે. પુરુષાર્થ 4 છે, 4 પુરુષાર્થ માટે માણસે જીવવાનું હોય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પણ કળિયુગમાં માણસનું જીવન એવું થઈ ગયું છે કે ધર્મમાં રુચિ નથી રહી અને મોક્ષની કોઈ ચિંતા નથી, માત્ર અર્થ એટલે પૈસો અને કામ ભોગવવાની વાત. આપણે મોજ કરો, પૈસા ભેગા કરો ગમે તે રીતે, ધર્મનો વિચાર કર્યા વગર, નીતિનો વિચાર કર્યા વગર.
તો ધર્મમાં રુચિ નથી રહી અને મોક્ષની કોઈ ચિંતા નથી રહી. કેવલ અર્થ અને કામ પ્રધાન જીવન થયું છે અને પરિણામે આખા વિશ્વમાં એક અશાંતિ ઊભી થઈ છે. ક્યાંક બે સમાજો ટકરાય, ક્યાંક સમાજની અંદર આપસમાં લોકો બે ગ્રુપવાળા ટકરાય, કોઈક જગ્યાએ બે રાજ્યોવાળા અંદર અંદર બાંધે, અલગ અલગ ભાષાભાષીઓ આપસમાં ઝઘડા કરે, કોઈક જગ્યાએ બે દેશો ટકરાય, યુક્રેન અને રશિયા હજી અમને મળગે છે. નાના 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 તાપણા તો કેટલી જગ્યાએ છે અને એને કારણે લોકો ચિંતા કરે છે કે ક્યાંક ત્રીજું વિશ્વયુદ્ધ જોવું ન પડે. બુદ્ધ પુરુષોની વાતો આપણે કાને નહીં ધરીએ તો દુનિયા આખી એ યુદ્ધના સામના તો કરતા રહેવા પડશે અને યુદ્ધમાં ભયંકર વિનાશ, યુદ્ધની વિભીષિકા બહુ ભયંકર દ્રશ્યો ઉભા કરે છે. એ ન થાય, એનાથી બચવું હોય તો જે બુદ્ધ પુરુષોની વાણી છે, એ પછી ભગવદ્ ગીતા હોય, એ રામાયણ હોય, એ શ્રીમદ ભાગવત હોય, વેદો અને ઉપનિષદો હોય, આપણા પુરાણો હોય, આ બધાને શરણે જવું પડશે, નિત્ય સત્સંગ કરતા રહેવો પડશે. અને એટલા માટે કથાઓની પોતાની એક ઉપયોગિતા જ નહીં, એની એક અગત્યતા છે. ખૂબ અગત્યની આ વાત છે. નિત્ય સત્સંગ થવો જોઈએ, દિવસ વાંજિયો વીતવો ન જોઈએ. એક દી ઘરમાં બરાબર હંજવારી ન કાઢો અને આ બહેનો માવડીઓ એકવાર નહીં, ત્રણ ત્રણ વાર હાવણી ફેરવતી હોય છે અને ત્રણ વાર કરતા વધારે જો ક્યાંક વાવડો આવ્યો, ઉડીને અંદર આવ્યું તો વળી એ જ ક્ષણે હાવણી લઈ ઘરને વાળે ચોળીને સાફ કરે. આપણે આપણા ઘરમાં કચરો સહન નથી કરી શકતા, દિવસમાં બે ત્રણ વાર હાવણી લઈને સાફ કરીએ, કચરો જોઈ જઈએ એટલે તરત સાવણી લઈને સાફ કરીએ છીએ. ઘરમાં જો કચરો અને ગંદકી આપણાથી સહન ન થતા હોય તો મનમાં કચરો અને ગંદકી આવે કેમ સહન થાય? અને એટલા માટે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુકી કટે કોટી અપરાધ. સત્સંગ નિત્ય કરવો સારું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના આશીર્વાદને કારણે આપણને સત્સંગ ઘેર બેઠા પણ નિત્ય પ્રાપ્ત થાય છે, સારું છે. પણ હામે બેહીને સત્સંગ કરવામાં આવે એની પાછી મજા કંઈક જુદી. મને ઘણા લોકો કહેતા હતા કે ભાઈ શ્રી, તમે કોઈ દિવસ ક્રિકેટ મેચ જોવા માટે થઈને સ્ટેડિયમમાં ગયા છો? ના ભાઈ, મારે તો સ્ટેડિયમમાં જવાનું તો બન્યું નથી, પણ જ્યારે શોખ હતો ત્યારે કોકને ઘેર ટીવી ઉપર મેચ જોવા જતા, કારણ કે ટીવી તો હતું નહીં ઘરમાં. કોક પાનવાળાની દુકાને રેડિયોમાં કોમેન્ટ્રી આવતી હોય તો થોડી વાર ત્યાં ઊભા રહી જતા અને લેટેસ્ટ સ્કોર શું છે જાણી લેતા. અને તે દિવસે તે સ્ટેડિયમમાં ટિકિટ લઈને મેચ જોવા જવાના પૈસા નહોતા અને અત્યારે સમય નથી એટલે હવે જવાતું નથી. પણ મને કે ટીવીમાં જોઈએ, મને કે નહીં, ટીવીમાં જુઓ અને સ્ટેડિયમમાં જઈને જુઓ એમાં બહુ ફેર છે, ત્યાંનું આખું વાતાવરણ જ જુદું હોય. તમારે ખરેખર જો ક્રિકેટ મેચ એન્જોય કરવી હોય તો એ જ્યારે ખેલાતી હોય મેચ ત્યારે જઈને ક્રિકેટના સ્ટેડિયમમાં જઈને જુઓ, પછી જુઓ કેવી મજા આવે છે. બહુ બધાનો આગ્રહ હતો એટલે પછી એકવાર મેં કેટલા હજી 3-4 વર્ષ પહેલા જ તે કોવિડ પહેલાના વર્ષમાં કલકત્તાના ઈડન ગાર્ડનને એ સ્ટેડિયમમાં જઈને મેચ જોઈ
T20 એ હતી, લગભગ સેમિફાઇનલ હતી. એટલે અમારા ભાઈ, એણે બોક્સ હોય ને આ લોકોનો, તો ત્યાં એટલે એણે એવી વ્યવસ્થા કરી અને ત્યાં વળી સમય કાઢીને, થોડો સમય હતો, મેચ જોવા ગયા. અડધો કલાક જોઈને ઈ મેચ એવી હતી પાછી કે કોઈ પણ જીતે કે કોઈ પણ પેલું થાય એનાથી કંઈ ફાઇનલ રિઝલ્ટને કંઈ બહુ અસર થવાની નહોતી, એવી એવી સ્થિતિ થયેલી. અને અડધો પોણો કલાક જોઈ ત્યાં તો વરસાદ કે મારું કામ, એટલે હડુડુડુડું કરતા ખેલાડીઓ બધા અંદર, અને અમે અંદર થોડી વાર ઉભા રહ્યા 10 મિનિટ પછી. મેં કીધું હાલો હવે થઈ ગયું, એટલે મેચ જ એવી હતી કે મારે કંઈ બહુ વધારે, પણ એક અનુભવ લઈ લીધો કે ભાઈ સ્ટેડિયમમાં જોવાથી શું ફેર પડે. ઓફકોર્સ આખું સ્ટેડિયમ ભર્યું હોય અને બધા ભેગા થઈ અને જે ગોકીરો બોલાવતા હોય, હા, એની જે એક્સાઇટમેન્ટ હોય, બધાની દ્રષ્ટિ ખેલાડીઓ ઉપર હોય, એમાં છેલ્લા ઓવર્સ હોય અને એની અંદર બહુ થોડા રનથી હાર જીતની પરિસ્થિતિ બની હોય, અને એ એક્સાઇટમેન્ટમાં પેલો બોલર હજી દોડવાનું ચાલુ કરે ને આખું સ્ટેડિયમ જે અવાજ કરે, એ આખી અનુભૂતિ જ જુદી હોય છે. આટલું કીધા પછી હવે કથાના માટે આવો પાછા. ટીવી ઉપર કથા સાંભળો એની એક મજા હોય છે, પણ જ્યાં કથા ચાલતી હોય ત્યાં સામે પલાઠી મારીને બેસો, વ્યાસપીઠના સમ્મુખ બેસો અને એમાંય તે નિયમપૂર્વક તમે કથા સાંભળો, એની મજા જુદી હોય. આટલા બધા ભેગા થઈને અહીંયા જે કીર્તન થતું હોય ને એની જે એક ઉર્જા ઊભી થાય, ત્યાં જેમ આખા સ્ટેડિયમના બધા જ ખેલાડીઓની, હા, દર્શકોની નજર ખેલાડીઓ ઉપર હોય, એમ અહીંયા બધા જ શ્રોતાઓની દ્રષ્ટિ વ્યાસપીઠ ઉપર હોય. સતત કાન એકદમ સાવધાન મનને કરીને સાંભળતા હોય કથા અને કીર્તન વગેરે થતું હોય ત્યારે આઠ આટલા હજારો લોકો એક સાથે જે કીર્તન કરતા હોય અને એ ધ્વનિથી, એ નામ સંકીર્તનથી જે એક ઉર્જા ઊભી થાય, એની મજા તો જે વ્યાસપીઠની સમક્ષ બેસીને કથા સાંભળે એને જ ખબર હોય. જો તમારા ભાગ્યમાં હોય ને બરાબર સંકલ્પપૂર્વક સાતે દિવસ બેસો, હવે તો એક સત્રમાં કથા થવા માંડી, નહીં તો પહેલા બે સત્રમાં, હજી ઘણી કથાઓ બે સત્રમાં થાય. ગામડામાં તો હજી સવારે 9 થી 12 ને સાંજે 3 થી 6 અમે બે બે સત્રમાં કથા કરી, 4-4 કલાકના બે સત્ર, 10-10 દિવસની કથા. તો એવું આખો દિવસ કથામય વાતાવરણ રહે, બીજું કંઈ કરવાનો, બીજું કંઈ વિચારવાનો અવસર જ ન રહે. તેથી આ મોબાઈલ ફોને નહોતા એટલે માથાકૂટ એટલી ઓછી હતી. સાવ કથામય વાતાવરણ અને એ 7 દિવસ કે 10 દિવસની અનુભૂતિ પછીની જે ક્ષણો હોય કથા વિરામ વખતની, મેં જોયું છે કે છેલ્લે દિવસે પોથી યાત્રા અને એમાં પહેલે દિવસે શેરી વળાવી સજ કરવું ઘેરે આવો ને એ જે ઉત્સાહ હોય અને એને બદલે ભાગવત ભગવાન છેલ્લે પધારતા હોય ત્યારે લોકોની આંખમાં જે આંસુ હોય કે આવતીકાલથી શું કરશું, અમે નીકળતા હોઈએ ત્યારે લોકોને ગાડીની આગળ રસ્તામાં હુઈ જતા જોયા છે અને તે દિવસે યાદ આવે કે શું એ ગોપીઓનો પ્રેમ હશે કે કૃષ્ણ પરમાત્મા જ્યારે ગોકુળ છોડીને મથુરા જતા હતા અને વ્રજવાસીઓની જે દશા હતી. ભાગવતજીની પૂર્ણાહુતિના સમયે જે તે જગ્યાના શ્રોતાજનો એક આવી અનુભૂતિ લઈ અને પછી પાછી કૃષ્ણ પાછા ક્યારે આવે, ક્યારે એના દર્શન થાય, એમ વ્રજવાસીઓ વાટ જોતા હોય, પ્રતીક્ષા કરતા રહે, એમ શ્રોતાઓ પ્રતીક્ષા કરતા રહે,
वयंत न वितृप्याम उत्तम श्लोक विक्रमे यच्छृण्वताम रसज्ञानाम स्वादु स्वादु पदे पदे। पाछी नवी कथा पाछो आज सत्संग क्यारे प्राप्त थाय एनी एक झंखनाम एनी एक प्यास। आवो करंट लागे ने तो समझवानुं के कथा उतरी। मालिश करे ने मानस मसाज करे तो तेल आम शरीर नी अंदर उतरवु जोईए। माथे तेल नाखे बेनो घसे पाथीए पाथीए नाखे तेल अंदर उतरवु जोईए। आपणे खाईए भोजन करिए तो ये गण करे पचे एनु लोई थाय अनी नरवाय ई सारू स्वास्थ्य तरत देखाय अपना शरीर में। एम कथा पण उतरवी जोईए दिमाग में उतरवी जोईए अपना दिल में बेसवी जोईए અને પછી ધીમે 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 વ્યવહારમાં જો ઉતરે તો સમજો તમારા જીવનમાં ભાગવતનો અવતાર થયો। આખું જીવન અને મેં કેટલાય ના જીવન એવી રીતે બદલાયેલા જોયા છે। અમે પોતે એ રીતે જ આવ્યા ને આમાં ભાગવતે એ જ રીતે પકડ્યા ને એટલા માટે તો આમાં આવ્યા। આ ભાવથી કથાનું શ્રવણ। ઘણી વાર યાદ કરું કે એક જગ્યાએ કથાની પૂર્ણાહુતિમાં આભાર દર્શન થાય ને એમાં બહેનોએ ત્યાં ગીત ગાયેલું પોતાના પૂર્ણાહુતિ સમયના ભાવોને પ્રગટ કરતું કે તમે મન મૂકીને વરસ્યા તમે તો મન મૂકીને વરસ્યા પણ અમે જન્મ જન્મ ના તરસ્યા તમે મન મૂકીને વરસ્યા અમે જન્મ જન્મ ના તરસ્યા। તમે તો મૂષળ ધારે વરસ્યા પણ અમે જન્મ જન્મ ના તરસ્યા। હજાર હાથે તમે દીધું પણ જોડી અમારી હજાર હાથે તમે ધોવણ જોડી અમારી ખાલી જ્ઞાન ખજાનો તમે લૂંટાવ્યો તો પણ અમે અજ્ઞાની તમે અમૃત રૂપે વરસ્યા તમે અમૃત રૂપે વરસ્યા અમે જન્મ જન્મ ના તરસ્યા તમે મૂષળ ધારે વરસ્યા અમે જન્મ જન્મ ના તરસ્યા અમે જન્મ જન્મ અમે જન્મ જન્મ ના। આ કથાનું સાફલ્ય છે વયંતુન વિતૃપ્યામ અને એ જે અતૃપ્તિનો ભાવ છે કથા સાંભળવાથી તૃપ્તિ તો મન અનુભવે આનંદ અનુભવે અને એટલા માટે તો બેસી રહીએ છીએ નહીં તો કઈ બળજબરી છે
ત્રણ ત્રણ ચાર ચાર કલાક બેસીને ભગવાનની કથા સાંભળીએ, સારી વાતો સાંભળીએ, ભગવાન નામ સંકીર્તન કરીએ, ભેળા થઈને બધા ગરબા લઈએ, એ આનંદ તો આપણને પ્રાપ્ત થાય જ છે. એટલે આવીએ છીએ, એટલે બેસીએ છીએ, એટલે સાંભળીએ છીએ. પરંતુ છેલ્લે એક અતૃપ્તિનો અહેસાસ લઈને ઊભા થઈએ, અને એ અતૃપ્તિ એ પ્રેમને કારણે છે. અમારું દિલ ભરાણું નથી, હજી અમે હજી ધરાણા નથી, અને એ અતૃપ્તિ વળી પાછી આપણને બીજી કથા માટે, આગળના સત્સંગ માટે ક્યાંક ને ક્યાંક લઈ જાય. તો ધર્મ અર્થ કામ મોક્ષ ચાર પુરુષાર્થ છે વાલા, એમાં માત્ર અર્થની જ ચિંતા અને ચિંતન કરશો, કેમ રૂપિયા મળે, અથવા તો સરકાર પણ લોકોની પર કેપિટા ઇન્કમ કેવી રીતે વધે, કિસાનોની આવક કેવી રીતે વધે એની ચિંતા કરે, બરાબર છે. અને એ જ રીતે ભોગો બધાને પ્રાપ્ત થઈ રહે, કોઈ ભૂખ્યું ન રહે, દરેક પ્રકારના ભોગો સૌને પ્રાપ્ત થાય, બધાની પાસે સારા મકાન હોય, સારું ખાવાનું હોય, સારી મેડિકલ ફેસિલિટીઝ હોય, આ બધું જ હોય, પણ એના પાયામાં જો ધર્મ નહીં હોય તો આ બધો વિકાસ ધોવાઈ જશે. ભૌતિકતાના પૂરમાં આ બધો જ વિકાસ ધોવાઈ જશે, કારણ કે એ ભૌતિકતાને કારણે જે સંઘર્ષ, જે અશાંતિ, જે ઝઘડા, જે અપરાધો, જે ક્રાઇમ રેટ ઉપર જશે. એટલે કહે છે કે શાંતિના વાતાવરણમાં કોઈ પણ રાષ્ટ્ર તરક્કી કરે છે, અને એટલા માટે પાયામાં ધર્મ હોય તે જરૂરી. ચાર પુરુષાર્થમાં પહેલું સ્થાન આપ્યું ધર્મને, ધર્મ અર્થ કામ પછી મોક્ષ, આ ત્રિવર્ગ કહેવાય. મોક્ષને છોડી દો તો ધર્મ અર્થ અને કામ એને આપણા શાસ્ત્રોમાં ત્રિવર્ગ કહે છે, અને એમાં આ હોય તો એનાથી જે પ્રાપ્ત થાય આ અને આ, એટલે કે ધર્મ હોય તો ધર્મને કારણે જે પ્રાપ્ત થાય અર્થ અને કામ, એ સુખી કરે, એ કલ્યાણ કરે. ધર્માદ અર્થશ્ચ કામશ્ચ સ કિમર્થમ ન સેવ્યતે. ધર્મ દ્વારા તમને અર્થ, તમારી આર્થિક તરક્કી, ધર્મ દ્વારા કામ, સુખ આપનારા બધા જ ભોગો તમને પ્રાપ્ત થશે. પણ એ ધર્મ વગર જો પ્રાપ્ત કર્યું તો પાયા વગર ગમે એટલી તમે ભવ્ય ઇમારત બાંધી હશે, ધરતીકંપનો આંચકો ખમી નહીં શકે. અરે ધરતીકંપ જવા દો, ક્યારેક તો હારું વાવાઝોડું આવી જાય ત્યાં હલબલે. ધર્મ નીવ હૈ, ધર્મ એ પાયો છે. અને ધર્મ એટલે ખાલી મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, ધર્મ એટલે ખાલી યજ્ઞ યાગાદી પૂજા પાઠ નહીં. ધર્મ એટલે એવા ગુણોને ધારણ કરવા, ગુણો એટલે વેલ્યુઝ. સત્ય હોય માણસના જીવનમાં, નીતિ હોય, પરોપકારની ભાવના હોય, ભાઈચારાની ભાવના હોય, પ્રેમ હોય, કરુણા હોય, દયા હોય, કદાચ કોઈનાથી અપરાધ થઈ જાય તો એને ક્ષમાથી જોવાની ભાવના હોય, આ બધા જે ગુણો છે, વેલ્યુઝ, મૂલ્યો, એને જીવનમાં ધારણ કરવા, એનું નામ ધર્મ. જો એ હશે તો જ પછી અર્થ અને કામ તમને સમૃદ્ધ કરશે અને સુખી કરશે. અને માત્ર અર્થને કામથી તમે સમૃદ્ધ ને સુખી જ નહીં થાઓ, પણ અંતે મોક્ષ પણ તમારો સુનિશ્ચિત થશે. એટલે કૈવલ્યની જે પ્રાપ્તિ આપણે કહીએ છીએ, નહીં તો મુક્તિ થતી નથી,
વાસનાઓ હજી એટલી બધી ભરી હોય, ઈચ્છાઓ અનંત હોય, અને આયકું થઈ જાય પૂરું અને પછી મરી જવું પડે, ત્યારે ઓલી વાસનાને માણસ સાથે લઈને જાય, અને વાસના પછી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ 84 ના ચક્કરમાં માણસને ભટકાવ્યા કરે, જીવને ભટકાવ્યા કરે. કદાચ કોઈ પુનર્જન્મમાં ન માનતું હોય, જેમ કે ચારવાક દર્શન આપણે ત્યાં છે, એ પુનર્જન્મમાં નથી માનતા. તો આ જન્મને ને અત્યારનું જે જીવન છે એ તો હાવ રોકડી બાબત છે ને વાલા, એને તો માનવું જ પડે. અને આ જીવનની અંદર તમને સુખ ખપે છે, દુઃખ કોઈને નથી જોઈતું, આ તો પાકી વાત. સુખમ મે ભૂયાત દુઃખમ મે મા ભૂત. જો આ તમારી જરૂરિયાત હોય તો એના માટે ધર્મની જરૂર છે. માટે ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મ સતત કરો. આપણે એમ માનીએ છીએ કે મંદિરમાં જઈ પૂજા પાઠ કરીએ એટલો સમય ધર્મ, ના, ધર્મમ ભજસ્વ સતતમ. ઘણાને એમ થાય કે ધર્મ છે ને એ ઔષધિ જેવો છે, માંદા પડીએ ત્યારે લેવાની દવા. ભગવાન એટલે ઘણાને માટે સંકટ સમયે ખેંચવાની સાંકળ. ત્યારે એવા હનુમાન ચાલીસા કરે હનુમાનજીની સામે ઉભો રહીને, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, કેમ તો કે સંકટ સે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. જે કઈ જોતું હોય અથવા તો સંકટમાં ફસાયા હોય તો હનુમાનજીને ભજે, બાકીના સમયમાં નહીં ભજવાનું. ઔષધિ વાળી વાત કે હવે હાજાહારા થઈ ગયા, હવે દવા ખાવાની જરૂર નહીં, ગરજ સરીન વૈદ વેરી, એમ કામ થઈ જાય એટલે હનુમાન આપણા માટે. ધર્મ ઔષધિ નહીં હૈ કે જબ બીમાર હો જાઓ તબ સેવન કરો. ઘણા લોકો એમ કહે છે નહીં નહીં, ધર્મ એ તો અન્ન છે, અન્ન તો રોજ ખાવું પડે. ધર્મ એવો અગત્યનો, સારું, પણ અન્ન વગર પણ થોડાક દિવસ માણસ જીવી શકે. એકાદશીના ઉપવાસ કરતા હોય છે લોકો, અન્ન વગર પણ માણસ જીવી શકે. તો ઘણા લોકો એમ કે નહીં, ધર્મ છે ને એ જળ છે, ઉપવાસના દિવસે પણ માણસ પાણી તો પીવે ને, એ પાણી જેટલું અગત્યનું છે એટલો ધર્મ અગત્યનો છે. અરે પણ વાલા, નિર્જળા પણ એકાદશી કરતા હોય છે લોકો. અમરીશ રાજાએ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. ધર્મ ન ઔષધિ હૈ, ધર્મ ન અન્ન હૈ, ધર્મ ન જલ હૈ. ધર્મ ક્યા હૈ? ધર્મ હૈ જીવન કા ઓક્સિજન, પ્રાણવાયુ. એવરી મિનિટ એવરી સેકન્ડ યુ આર સપોઝ ટુ બ્રીથ. શ્વાસ ચાલતા અટકી જાય, વાત પૂરી. એ પ્રાણવાયુ ના હોય તો જીવન ટકે જ નહીં. સતત શ્વાસ લેતા રહેવાના હોય છે, એમ ધર્મમ ભજસ્વ સતતમ. કારણ કે જીવનનો પ્રાણવાયુ છે વાલા. એટલે દરેક વખતે હું બોલું તો ધર્મ મારી સાથે હોય તો મારે શું બોલાય શું ન બોલાય એનો વિવેક ધર્મ મને આપે. હું ખાવા બેસું ત્યારે ધર્મ મારી સાથે હોય, શું ખવાય શું ન ખવાય, શું પીવાય શું ન પીવાય એનો વિવેક ધર્મ મને આપે. અને જે ખાવા યોગ્ય છે પીવા યોગ્ય છે એને હું પહેલા ભગવાનને સમર્પિત કરું. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નવ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. ભગવાનને અર્પણ કરીને પછી જમું એ પ્રસાદ બને. સુતી વખતે હું ભગવાનને યાદ કરીને પ્રભુને પ્રણામ કરીને શયન કરું. દિવસ દરમિયાન થયેલી ભૂલોની હું માફી માંગુ પરમાત્મા પાસે.
कर चरण कृतम वा कायजम कर्मजम वा श्रवण नयन जम वा मानसम वा पराधम विहितम विहितम वा सर्वमेतत् क्षमस्व जय जय करुणाब्धे श्री महादेव शंभो। दिवस दरम्यान ना बदाज कर्मो प्रभु ने समर्पित करी त्वमेव माता च पिता त्वमेव त्वमेव बंधुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणम त्वमेव त्वमेव सर्वम मम देव देव आवा भरोसा साथे भगवान ना चरण मा माथु मुखी अने शयन करिए तो धर्म ने आपने सतत भज्यो धर्मम भजस्व सततम। सवार ना जागिए तो पण सीधा अथेड़ी मा भगवान ना दर्शन करीने कराग्रे वसते लक्ष्मी करमूले सरस्वती करमध्ये तु गोविंद प्रभाते करदर्शनम। आत्मा भगवान ना दर्शन करवा जे आत्मा भगवान रहता हो हाथ थी क्यारे खोटा काम न थाय। पलंग ऊपर थी धरती ऊपर पग मुखिए એટલે પેલા માં ધરતીને પ્રણામ કરવાનું સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શમ ક્ષમસ્વ મે। તાતણ કરવા જઈએ દાતણનો મંત્ર શ્લોક છે, નાવા જઈએ તો નાવા માટેનો શ્લોક છે। એક એક વાત ઋષિઓએ આપણને સમજાવી ધર્મમ ભજસ્વ સતતમ, કામ કરતા જાઓ અને દરેક કામમાં ધર્મને સાથે રાખીને કાર્ય કરો। તમને કોઈ દી એવું કહેવાની જરૂર પડી કે રોટલા ઘડજો રસોઈ કરજો પણ હાર વાર શ્વાસ લેતા જાજો, માં બેન શ્વાસ લેવાનું ભૂલાય નહીં, એવું કેવું પડે? જમો તમે તારે પ્રેમથી જમો પણ શ્વાસ લેવાનું ભૂલાય નહીં। દાળ ભાત તો લેજો, લાડવા લેજો, ફરસાણ લેજો પણ શ્વાસ લેજો, ખાસ શ્વાસ લેવાનું ભૂલતા નહીં। માં છોકરાને ખૂડાવવા આવે ને પછી માથે ગોદડું ઓઢાડે સુઈ જા બેટા ગુડ નાઇટ, ડોન્ટ ફરગેટ ટુ બ્રીથ, આવું કેવું પડે છે મમ્મી? અને કોરોનાના કાળમાં તો જ્યારે લંગ્સ બધા એ વાયરસથી ઘેરાઈ ગયા હતા ત્યારે શ્વાસ લેવો તો નહોતો લઈ શકાતો, અને કેવી દશા હતી, પ્રાણવાયુ વગરની જેવી દશા થાય અને પછી ક્યારેક તો જીવન સમાપ્ત થઈ જાય એમ ધર્મ વગર આવી દશા થશે અને ધર્મ વગર સમાજ સમાપ્ત થઈ જશે, જીવનની શાંતિ જીવનનું સાચું સુખ આ બધું ધર્મ વગર જતું રહેશે। કેવળ ભૌતિકતા ઉપર આપણે એટલો બધો ભાર ન મૂકીએ, ભૌતિકતા ભૌતિક સુખો જરૂરી છે પણ ફરીથી કહું ધર્મના પાયા ઉપર જો વિકાસની ઇમારત ઊભી કરશો તો એમાં સુખેથી રહી શકશો, નહીં તો એની એ ઇમારત ક્યારેક એવો ઝાટકો લાગશે જો ધર્મનો ઊંડો પાયો નહીં હોય તો એ ઇમારત એવી પડશે કે એમાં ને એમાં ડટાઈ જશું, આપણે ને આપણે આપણા ને આપણા રૂપિયામાં ડટાઈ મરીએ છીએ, આપણીને આપણી પ્રજા બગડે છે અને દુઃખી થઈને લોહીને આહુડે એ રડાવે છે, કેમ? કારણ કે ધર્મ નથી। વિમલજીએ બહુ સ્પષ્ટ રીતે વાત કરી કે બીજા બધાય કાર્યો કરવાના છે પણ ધાર્મિક સંસ્કારો ધર્મ ભાવના દ્રઢ થાય વ્યક્તિ વ્યક્તિના હૃદયમાં સમાજની અંદર એ અત્યંત આવશ્યક છે, નહીં તો આ બધું ધોવાઈ જશે। માટે ધર્મમ ભજસ્વ સતતમ ત્યચલોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ ધર્મમ ભજસ્વ સતતમ। અને એ
ધર્મની વાત, અને એમાંય પછી ધર્મની વાત કરતા કરતા પરમ ધર્મની વાત શ્રીમદ ભાગવત કરે છે. ધર્મ શું? તો ધર્મના લક્ષણ બતાવ્યા. પરમ ધર્મ શું? મનુષ્યનો પરમ ધર્મ, સૌથી શ્રેષ્ઠ એ ધર્મ એટલે શું? અને ભાગવતજીમાં એનો જવાબ આપ્યો, સવૈ પુંસાં પરો ધર્મ યતો ભક્તિ અધોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. મનુષ્યનો પરમ ધર્મ એ જ છે જે ધર્મનું આચરણ કરતા ભગવાન માટે પ્રેમ થાય, એટલે કે ભક્તિ જાગૃત થાય. ભગવાન માટેનો પ્રેમ એનું નામ ભક્તિ. અને ભગવાન માટેનો પ્રેમ એટલે શું? ભગવાન ક્યાં રહે છે? ઈશ્વર સર્વભૂતાનામ રુદ્દેશેર જુન તિષ્ઠતિ. પ્રાણી માત્રના હૃદયમાં ભગવાન રહેલા છે. જડ ચેતન બધું ભગવાનનું જ રૂપ છે. સિય રામ મય સબ જગ જાની, સિય રામ મય સિય રામ મય સબ જગ જાની, કરમ પ્રણામ જોરી જુગ પાની, કરમ પ્રણામ જોરી જુગ પાની. સૌની અંદર ભગવાનના દર્શન કરતા કરતા સૌના માટે પ્રેમ થાય, અનુરાગ થાય, આદર થાય, એ મનુષ્યનો પરમ ધર્મ. જે ધર્મ પ્રાણી માત્ર પ્રત્યે તમારા દિલમાં પ્રેમને જાગૃત કરે, એ જ મનુષ્યનો પરમ ધર્મ છે. આમ ભલે આપણે હવ પોતપોતાના ધર્મને શ્રેષ્ઠ બતાવવાની કોશિશ કરીએ, પણ ના, ભાગવત સીધી સાદી વ્યાખ્યા આપે, અને આ યુનિવર્સલ વાત છે વાલા, કે જે પણ ધર્મનું આચરણ કરતા પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ જાગે. કારણ કે સત્ય એ છે કે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, આ જે કંઈ છે એ બધું ભગવાનનું જ સ્વરૂપ છે, ભગવાન સિવાય બીજું કશું નથી. જડ ચેતન જગ જીવ જત સકલ રામમય જાની, અને એટલા માટે એ પ્રભુ માટે પ્રેમ એટલે આ સૌના માટે પ્રેમ. તો એ સત્યનો જેને સાક્ષાત્કાર થાય એના હૈયામાંથી પ્રેમનું, પ્રેમની અંદરથી એવી એક આગ પેદા થાય કે એમાં વેર ઝેર તો બધું બળીને ભસ્મ જ થાય, અને કરુણાનું ઝરણું એવું વહે. ભાગવતની વાત કરીએ છીએ એટલે આ ભાગવત આપણને મળ્યું ને એ પણ એ કરુણાને કારણે. કારુણ્યાત સંપ્રકાશિતમ, જો ભગવાનના હૃદયમાં કરુણા જાગે નહીં તો આ ભાગવત આપણને મળે નહીં. જો સુખદેવજીના મનમાં કરુણા ન જાગી હોત તો એ રાજા પરીક્ષિતને કથા સંભળાવવા બેઠા જ ન હોત. એ કૌપિનધારી પરમહંસ મહાપુરુષને શું જોતું હતું પરીક્ષિત પાસેથી? ભલે ને ચક્રવર્તી રાજા હતો પરીક્ષિત, પણ એને કઈ મોટી દક્ષિણા મળશે કે રાજા મારી કથા સાંભળશે તો છાપામાં મારા ફોટા છપાશે, આવી કોઈ જાતની કામના સુખદેવજી જેવા પરમહંસના મનમાં નહોતી. અને હાથ હાથ દિવસ પલોઠી મારીને બેઠા રહ્યા, રાજાનું આધ્યાત્મિક માર્ગદર્શન કરતા રહ્યા, કથા સંભળાવતા રહ્યા. કેમ? કરુણા જાગી.
मात्र करुणा करुणा करुणा। तो सत्य प्रेम ने करुणा नी जे वात करिए छी आपणे ई केटलू साचू आ त्रण ज शब्दों में घणु बधु आवी जाय छे। तो सत्य ए छे के आ बधु ज भगवानमय छे अने एटला माटे वैर नहीं सौने वंदन। नरसिंह मेहता नो है जूनागढ़ नो नरसिंह एनु पद अने पोरबंदर नो गांधी एनु प्रिय अने आखा विश्व नी अंदर जे प्रसिद्ध थयो। वच्चे तो कई केवू थयू तू के अपना आई थिंक विदेश मंत्री स्वर्गीय सुषमा जी हता त्यारे हमने विश्व आखा ना गायकोनी पासे आ भजन गवडायू। काम एनो आखो एक एक कड़ी आणे गाय एक कड़ी आणे गाय एक कड़ी आणे एम आखी दुनिया ना जे गायक कलाकारो हता एमणे आ भजन गाय। वैष्णव जन तो राग खमाज वैष्णव जन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे। वैष्णव जन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे। पर दुखे उपकार करे तोए पर दुखे उपकार करे तोए मन अभिमान न आने रे। वैष्णव जन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे। वैष्णव जन तो तेने रे कहिए। एनी जा पंक्ति सकल लोक मा सौने वंदे निंदा न करे के नीरे। सकल लोक मा सौने वंदे चल राखे वाच काच मन निश्चल राखे धन धन जननी ते। वैष्णव जन तो ते मेरे कहिए जे पीड़ पराई जाने। जी हो
સત્ય ન બોલે જીવા થકી અસત્ય ન બોલે અને પરધન નવ જાલે હાથ શબ્દો નરસિંહ મહેતાના અને એટલા માટે ગાંધી બાપુને બહુ ગમી ગયા. વિચાર તો કરો સૌરાષ્ટ્રની આ ધરણી અને અહીંયા કેવા કેવા નરપુંગવો પાક્યા. નરસિંહની લેખની, નરસિંહના શબ્દો, નરસિંહની અનુભૂતિ, નરસિંહની ભાવના અને ગાંધી બાપુ જેવી એક વિશ્વ વિભૂતિ પોરબંદરની આ ધરતીમાં એ વિભૂતિ પ્રગટ થઈ. આખી દુનિયાએ એની નોંધ લેવી પડી. અને એ ગાંધી બાપુને કારણે નરસિંહના આ શબ્દો આખા વિશ્વની અંદર પહોંચ્યા. દુનિયા આખીના કલાકારોએ ગાયું. બોલો, મેં સાંભળ્યું પાછું ભજન. એ લોકોના પ્રોનાઉન્સિએશન પોતાની એ રીતના, વૈષ્ણવ જન તો તેને ખાઈએ એવી રીતે વાલાઓએ ગાયું. ધારણ કરવા એનું નામ ધર્મ.
जे पीड़ पराई जाने पर दुखे उपकार करे तो ए मन अभिमान न आने। कोविड जेवी महामारी ना संकट ना समय मा मानस नी अंदर पड़ेलू श्रेष्ठ ने कनिष्ठ ए बन्ने प्रगट थई गया। घणा बधा लोको ए आ पराई पीड़ जुवाणी नहीं खूब सेवा करी, खूब सेवा करी। सामान्य मध्यम निचला मध्यम वर्गना मानसे पण पोताना घरमांथी बे चार पांच रोटली वधारे बनावी अने भूख्या सुधी पहोंचाड़ी। केट केटला अन्न क्षेत्र खुली गया था, केट केटला लोको सारा काम मां सेवाना काम मां लागी गया था અને ઘણા એ પરિસ્થિતિનો ઉપયોગ કરીને પૈસા એ બહુ બનાવ્યા, લૂંટે ખૂબ કરી, એ થયું। એટલે શ્રેષ્ઠ અને કનિષ્ઠ બંને પ્રગટ, માણસમાં જે પડ્યું હોય નહીં આવા સમયે પ્રગટ થઈ જાય। જ્યારે ભૂકંપ જેવી ત્રાસદી આવે ઘણા લોકો તરત સેવામાં લાગી જાય, અને ઘણા ડટાયેલા મરી ગયેલા મુર્દાના કાનમાં થઈ તે ઘરેણા બધું કાઢી કાઢી લૂંટીને લઈ જાય। એટલે પહેલું વહેલું કામ સરકારે એરિયાને કોર્ડન કરી લેવાનું કરવું પડે, એની સુરક્ષા એને સુનિશ્ચિત કરવી પડે, નહીં તો ખોટા લોકો જેના જીવનમાં ધર્મ નથી એ આવીને ઉપદ્રવ કરશે। માટે ધર્મમ ભજસ્વ સતતમ, એટલે ધર્મ એનો અર્થ કેવલ પૂજા પાઠ નથી થતો, ધર્મ એટલે આ વેલ્યુઝ, આ ગુણો, આ મૂલ્યો એને આપણે આપણા જીવનમાં ધારણ કરીએ અને એ પ્રકારે જીવીએ, સમાજ મૂલ્યનિષ્ઠ સમાજ બને। એટલા માટે થઈને આ કથાઓ છે, એટલા માટે થઈને આ સત્સંગ સત્રો છે। અને તેથી હું તો કયા કરું કે આઈ ડોન્ટ ટેક ધીસ કથા એઝ અ રિલિજિયસ એક્ટિવિટી ઓનલી। Yes, it is, but it is not only a religious activity, it's an educational program for 7 days. A mass education mateni enu media chhe, enu madhyam chhe. A school amare 7 divas ni hoy, hangami school hoy, ane ahiya 3.5-4 kalak no period, ahiya 50-55 nahi 5,000, 15,000, 35,000 માણસો બેઠા હોય અમારા ક્લાસરૂમમાં, અને અહીંયા શીખવાડ્યા પછી પરીક્ષા તો અમારે લેવાની નથી હોતી, પરીક્ષા પછી સંસાર લેશે, અને એ પરીક્ષામાં તમે પાસ થશો કે ના પાસ એ તો તમારા ઉપર આધાર છે। તમને હરખી રીતે શીખવાડ્યું, તમને સમજાવ્યું કે શું કરાય શું ન કરાય, જ્યાં જ્યાં ન સમજાય ત્યાં જરૂર પૂછાયું હોય ત્યારે એને સમજાવવાની કોશિશ થાય, પણ પછી એ જીવનમાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આ સંસાર પરીક્ષા કરે છે, ક્ષણે ક્ષણે પરીક્ષા કરે છે, અને પરીક્ષામાં આપણે પાસ થવાનું હોય છે। વિપરીત સંજોગો પણ આવશે, પણ એ સમયે શું તમે તમારી નીતિને ટકાવી રાખો છો? તમે સત્યનો માર્ગ ચૂક્યા નહીં, સામે વાળાએ ઉશ્કેર્યા છતાં પણ જો તમે તમારી વાણીનો સંયમ ન ગુમાવ્યો, વિપરીત પરિસ્થિતિમાં પણ તમારું મન ડગ્યું નહીં, હા વિપત પડે તો એ વણસે નહીં પાનબાય, મેરું તો ડગે જે ના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, વિપત્તિ પડે તો એ વણસે નહીં પાનબાઈ, સોઈ મારા હરિજનના પ્રમાણ, મેરું તો ડગે પણ છતાં છતાં જેના મનડા ડગે નહીં પાનબાઈ,
ટીવી ચેનલ્સ અને હવે તો એના કરતા વધારે આ સેલફોન. ટીવીની સામે તો તમે કદાચ થોડા સમય જ બેસી શકો, પણ આ જે પતિકું છે એ હંમેશા તમારી હારે. કદાચ 20 વર્ષ પછી ઇનબિલ્ટ સેલફોન ના આવે તો હારું, કે એવી રીતે જન્મ્યાની હારોહાર તમારે આમ અંદર. કેમ ઓલા વાલ નથી મૂકી દેતા? હવે મેં સાંભળ્યું કે અમુક ઓલા મશીન એવા મુકાઈ જાય છે કે એ સુગર માપી લે, એ બીપી માપી લે, અંદર જ અંદર ફિટ કરી દીધું. ખાલી આમ એના ઉપર ટેલિફોન ધરે ને ત્યાં તો આવી જાય બધું, કે તમારું બ્લડ સુગર આટલી છે આ સમયે, તમારું બીપી આટલું છે. એમ માણસના મગજમાં જ કંઈક એવી ચીપ ફિટ કરી દેશે કે અંદર જ ઘંટડી આવશે કે વિમલજીનો ફોન આવે છે. સીધું ક્યાંક આમ કાનને મરડવા બરડવાનું, પછી હલો, હા વિમલજી બોલો બોલો. આજુબાજુ જોવાવાળાને આમ થાય કોની અરે વાતું કરે. ટેલિવિઝન ચેનલ્સ આટલી છે, આ સેલફોન અને એ બધાને કારણે હવે આવું બધું સાંભળવાનું તમને સતત મળ્યા કરે. કારણ કે હારા વિચારોનો મારો પણ બહુ, હમણાં આપણે ઓલા તળખારા થતા જાય છે ને, તો સાંદીપની બાબા માહિતે આપણે ઊંડા જઈએ એટલે પછી ખારું પાણી આવે. માણસ ત્યાં રોજ અમારે ભેગું થાય 2,500, 2,000 છોકરા ભણે, એમાં 500 તો રહેવાવાળા, અને આટલા પાછા સેંકડો લોકોને ઉત્સવ હોય ત્યારે હજારો લોકો હરિમંદિરમાં દર્શને આવે, પાણી તો જોઈએ ને. આમ તળમાં ખારું પાણી છે, પછી બધી વ્યવસ્થાઓ કરીએ છીએ. પણ વાત એ થઈ એમાં ચર્ચામાં કે એકવાર આપણે પાણી ખેંચી લીધા ધરતીમાંથી અને પછી પાણી ખારા થઈ ગયા, જો તો એ ખારા પાણીને ધક્કો મારવા માટે મીઠા પાણીને 40% કરતાં વધારે મહેનત કરવી પડે. એકવાર ખારા થઈ ગયા પછી એને પાછું મીઠું કરવામાં તમારે 40% વધારે મહેનત કરવી પડે. અમે એટલો બધો કચરો મગજમાં ભરાણો છે ત્યારે આવી કથાઓએ વધારે મહેનત કરવી પડે. સારું છે કે ટીવી છે તો ટીવીના માધ્યમથી પણ કથા તમારા ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે, સેલફોન છે તો એના માધ્યમથી પણ આ સારા વિચારો કથાઓ તમારા સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. અને ઘૂસવાનો પ્રયાસ કથા ન કર્યા, કારણ કે ઘૂસવાની વાત તો અમારા કૃષ્ણે પણ કરી, ગોપીના ઘરમાં ઘૂસે અને ઘરમાં ઘૂસીને એના ઘરનું માખણ ખાય ચોરીને, એમાં કથા પણ તમારા મનને થોડી વાર માટે ચોરી લે. કાંઈક એવું આવી જાય તમારા સેલફોનમાં કે નોટિફિકેશન આવ્યું, હું શું છે, તરત જો ગો પોરબંદરમાં આજથી કથા શરૂ થઈ. જેટલો સમય હોય એટલો માણસ એના ઉપર કે શુભ ચેનલ ઉપર લાઈવ છે, સંસ્કાર ઉપર બીજા દિવસથી વન ડે ડિલે બેઝ ઉપર આવવાની છે, અને આ સોશિયલ મીડિયા ઉપર લાઈવ છે, જ્યાં હોઈએ ત્યાં એનો લાભ લઈ શકીએ છીએ. આ એક જાતની કનૈયાવાળી ઘૂસણખોરી છે, તમારા સુધી ગમે એમ કરીને પોગવું છે, કારણ કે વધારે 40 ગણી વધારે મહેનત કરવી પડશે. બોલો, જે કચરો અંદર ઘૂસી ગયો છે ને, જે ભાવના બગડી, જે વિચારો આપણા દૂષિત થયા, એને હરખું કરવા માટે થઈ આ લડાઈ છે. ખૂબ મહેનત કરવી પડશે. આપણી દેશી સંતવાણી, આપણે અહીંયા તો માલદે બાપા રાણા, લીરબાઈ માં, આ કમ્યુનિટીના એક એક જે દિવ્ય પુરુષો થયા એનું પણ સ્મરણ કરતા રહ્યા છીએ. પૂતિ આવી જ્યારે એની બાજુમાં હું બેઠો હતો અને એની વાતો સાંભળતો, અને સોનલમાં ગઢડર, આપણી જૂની દેશી સંતવાણી, એમાં
આ લડાઈની વાત કરી. અહીંયા હાથમાં ઢાલ ને તલવાર લઈને પટાબાજી કરીને આપણા મેર સમાજના ભાઈઓએ થાવ તૈયાર, છિલ બરછી બાંધો તમે હથિયાર, સંતો ભાઈ એ જી છિલ બરછી બાંધો. રાણાભાઈ મજાની વાત કરી, તમે લોકો હું આફ્રિકામાં જાઉં તો આફ્રિકામાં મેર કમ્યુનિટીના ભાઈઓની પાસેથી આ મને મણિયારો ત્યાં કથામાં જોવા મળે. લંડનમાં હતો, લંડનની કથામાં પણ મેર રાસ દીકરીઓએ પણ અને ત્યાંની મેર કમ્યુનિટીના ભાઈઓએ પણ ત્યાં આવીને લેસ્ટરની કથામાં પ્રસ્તુતિ કરી. એક જણો મને પૂછતો હતો કે ધીસ ઇઝ વેરી ડેન્જરસ. કેમ? કોઈને વાગી જાય યુ નો. આજે લોકો આ સ્વોર્ડને આમ તેમ કરે છે, એ કોઈને વાગી જઈ શકે. મેં કીધું ન વાગે ભાઈ, આને બધાને પ્રેક્ટિસ છે. તું આટલો દૂર બેઠો તો તને વાગી કે આવું ન કરાય. તું આમ નિરાદલી નો અને એને એને બરાબર જો, એકદમ પ્રેમથી એને એન્જોય કર. અને એ જોવાની આવના હાકલા પડકારા અને એનો વીર રસ જે દેખાય એને તું જો ઊભા કરી દે, એવો આ રાસ છે આપણો મેરનો. છિલ બરછી બાંધો તમે હથિયાર, સંતો ભાઈ એ જી છિલ બરછી બાંધો તમે હથિયાર, ભાઈ રે માહલાથી તમે જુદ્ધ લડો. ચડવું છે કાઈ મેરુડે આસમાં,
અવડા રે માં વાક ઘણા આડા ને અવડા રે એટલા માટે ભૂમિ આલે જોઈને સંગાથ મુજા બેલીડા ભૂમિ હશે તો ભોમ બતાવશે નાગરીઓ ભેડલો નાગરીઓ આપણે ત્યાં ડાયરાઓમાં સંતવાણીમાં ગવાતી આ બધી વાણી ગામડાના ભક્તોની આ અનુભૂતિ એને સંસ્કૃત ભલે નહોતું આવડતું પણ કેવી મજાની અદ્ભુત વાતો લખી એમણે તો આ કલિકાલમાં કોઈક રીતે કરુણાપૂર્વક કથાનો આપણા જીવનમાં પ્રવેશ થાય પ્રભુની અત્યંત કૃપા છે આપણે સૌભાગ્યશાળી છીએ આ સપ્ત દિવસીય સત્સંગ આપણને પ્રાપ્ત થયો છે આવો જેની કૃપાથી આ સત્સંગ પ્રાપ્ત થયો એ ભગવાન દ્વારકાધીશને કાળિયા ઠાકરને કૃષ્ણ કાનુડાને આપણે બધાએ ઓવારણા લઈએ એને વંદન કરીએ આપણે સૌ ગાઈશું સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ જે ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ છે જે આ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લયના કારણ છે ત્રિવિધ તાપના ત્રણ પ્રકારના દુઃખોના વિનાશ માટે અમે સૌ એ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ આપણા સંસ્કાર કે પ્રારંભ થાય નમસ્કારથી સામસામા મળીએ તો એ નમસ્તે નમસ્કાર કરીએ પૂજા યજ્ઞ એ બધાના પ્રારંભે પણ બ્રાહ્મણો હાથમાં ફૂલ આપીને દેવતા નમસ્કાર કરાવે શ્રીમન મહાગણાધિપતે નમઃ ઇષ્ટ દેવતાભ્યો નમઃ ગ્રામ દેવતાભ્યો નમઃ સ્થાન દેવતાભ્યો નમઃ વાણી હિરણ્યગર્ભાભ્યાં નમઃ શચી પુરંદરાભ્યાં નમઃ ઉમા મહેશ્વરાભ્યાં નમઃ માતૃપિતૃચરણકમલેભ્યો નમઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ આવી રીતે પહેલા નમસ્કાર આ નમસ્કાર એટલે અહંકારના કુર્તાને ઉતારી અને થોડી વાર ખીંટીએ ટાંગી દેવો બહાર જાય ત્યારે બાપા કોટ પહેરીને જાય ત્યારે થોડો અહંકાર જોઈએ પણ ઘરે આવે એટલે કોટ ઉતારી ખીંટીએ ટાંગી દેવા આપણા મા બાપની આગળ શું અહંકાર આપણા ઘરવાળા સાથે શું અહંકાર ભગવાનની સામે બેઠા હોઈએ ત્યારે શું અહંકાર અહંકાર કોટ જેવો છે ક્યારેક જરૂર પડે એવી અસ્મિતાની ત્યારે પહેરવાનું ઉતારી દેવા નમઃ નમસ્કાર એટલે આ અહંકારને આઘો રાખવાની વાત જ્યારે સામસામા મળે નમસ્કાર કરે
ત્યારે અહંકારને આઘો રાખીને બે માણસ મળે તો ઝઘડા ન થાય. આ ઈગોની જ ટક્કર છે ને, વાંધા છે એ અહંકારના જ છે. પ્રારંભે ભગવાનને નમસ્કાર. સુમન અને નમન એ કૃષ્ણને બહુ પ્રિય છે. સુમન એટલે પુષ્પ અને સુમન એટલે સુંદર મન. નમન એટલે નમસ્કાર અને નમન એટલે નમન. મન ભગવાનને આપ્યા પછી જે માણસ મન રહિત થઈ જાય ત્યાં સુખ દુઃખ ઇત્યાદિ કાંઈ ન હોય. અને સુખ દુઃખનો આત્યંતિક અભાવ એ આનંદ, એ મોજમાં રહે. મન નથી એમ નહીં, ભગવાનને દઈ દીધું, ભગવાનમાં લાગ્યું છે, ભગવાન પાસે છે. એટલે સુમન અને નમન. આપણે પુષ્પ પણ અર્પણ કરીએ છીએ ભાગવતજીને, નમસ્કાર પણ કરીએ છીએ. શ્રી કૃષ્ણને નમસ્કાર. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અમે સૌ શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ. કૃષ્ણને નહીં, શ્રી કૃષ્ણને. કૃષ્ણ એટલે પરબ્રહ્મ પરમાત્મા, કૃષ્ણ એટલે બ્રહ્મ. પણ શ્રી કૃષ્ણ એટલે રાધાવાળા કૃષ્ણ, સગુણ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. ત્રિવિધ તાપને એ દૂર કરે. જો નિર્ગુણને કોઈના ઉપર દયા નથી આવતી અને નિર્ગુણ કોઈના ઉપર ગુસ્સે પણ થતો નથી, એ માત્ર દ્રષ્ટા છે, જોયા કરે. રામચરિત માનસમાં કહે છે, જગ પે ખાન તુમ દેખ જગ પે ખાન તુમ દેખ શંભુ નચાવ નિહારે વિધિ હરિ શંભુ નચાવ સાક્ષી માત્ર છે, એ જુએ છે. તમારા જાગ્રત, તમારા સ્વપ્ન, તમારા સુષુપ્તિ, એ ત્રણેયનો એ સાક્ષી છે. પણ જે તમને મદદ કરે છે, જે તમારી વારે દોડે છે, જે તમારા ત્રિવિધ તાપને હરે છે, એ સગુણ બ્રહ્મ છે. અને શ્રી રાધા એટલે ભક્તિથી સગુણ થયેલા એ પ્રભુ, એને અમે નમસ્કાર કરીએ છીએ. તાપત્રય વિનાશાય. દુનિયા આખી દુખી છે વાલા, પૈસા નથી,
એ પૈસા માટે દુઃખી છે તો પૈસા વાળા એ દુઃખી છે, સંતાન નથી એ પણ દુઃખી છે તો સંતાનવાળા સંતાનને કારણે દુઃખી છે. આપણે ત્યાં એમ કે ને ગામડામાં કે પેલું ટપાલ લખે પછી એના ઉપર સરનામું કરે, જીવા ભગાને પોગે, એટલે જીવો દીકરાનું નામ ને ભગો એના બાપાનું નામ, એટલે સરનામું લખ્યું હોય જીવા ભગાને પોગે, એનો મતલબ એમ થાય ભગાન બીજું કોઈ ન પોગે, એને જીવો જ પોગે એનો દીકરો. એટલે આપણે ત્યાં કહેવત છે કે જેને કોઈ ન પોગે એને એનું પેટ પોગે. તો ઘણા સંતાન નથી એટલે દુઃખી હોય, રડતા હોય ને, ઘણા સંતાનને કારણે રડતા હોય, દુઃખી સૌ છે. એ દુઃખના ત્રણ પ્રકાર કહ્યા છે આપણા શાસ્ત્રોએ, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. તુલસીદાસજી કહે છે, દૈહિક દૈવિક ભૌતિક તાપા, રામ રાજ કાહુહિના વ્યાપા. રામરાજ્યમાં દૈહિક દૈવિક અને ભૌતિક તાપ એટલે દુઃખ પ્રજાને નહોતું, બધા જ સુખી હતા. નહીં દરિદ્ર કો દુઃખી ન દીના, રામરાજ્યમાં કોઈ દરિદ્ર નહોતું, કોઈ દુઃખી નહોતું, કોઈ દીન નહોતું. દીન એટલે વિચારો, ખુમારી વગરનો, અસ્મિતા રહિત, કોઈ દુઃખી નહોતું મનના કારણે, કોઈ દરિદ્ર નહોતું ધનના અભાવને લઈને. દૈહિક દૈવિક અને ભૌતિક આ ત્રણ પ્રકારના તાપ હોય છે. આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક એવી રીતના પણ પ્રકારો કહ્યા છે. દૈહિક તાપ, આધ્યાત્મિક, શરીરમાં રોગ થાય અને એને કારણે જે પીડાવવું પડે. પહેલું સુખ માણસના જીવનમાં હોય તો એ નિરોગી કાયા, પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સ્વસ્થ હોય, શરીર નિરોગી હોય, એ કામના સૌની હોય. એટલા માટે આપણે કહીએ સર્વે સંતુ નિરામયા, સૌ નિરોગી હોય. પછી ભૂખને કારણે થઈને ખાવાનું મળે નહીં, પછી જે દુઃખી થાય, તરસ લાગી હોય ને પાણી ન મળે ને દુઃખી થાય, આરામ ન મળે શરીરને ને હેરાન થાય, આ બધા દૈહિક તાપ છે. એ આપણે સૌએ અનુભવ્યા. અધિભૂત, આધિભૌતિક જે તાપ છે, ભૌતિક, ધરતીકંપ આવે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ક્યારેક સુનામી આવે ને તારાજી સર્જે, ક્યાંક વીજળી પડે, આ બધાને કારણે જે દુઃખ આવી પડે, આપત્તિઓ આવી પડે, દેવતાઓના પ્રકોપને કારણે થઈને જે ભોગવવું પડે, આ બધા જ પ્રકારના તાપ દુઃખ એને દૂર કરવા માટે થઈને અમે સૌ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ. દુઃખનું કારણ છે પાપ, તાપનું કારણ પાપ. પાપને કારણે કંઈક ને કંઈક, કોઈ ને કોઈ જગ્યાએ મનુષ્યના પોતાના જ પાપ કર્મો દુઃખ માટે જવાબદાર હોય છે. એને ક્યાં ક્યારેક વૈયક્તિક સજા થાય અને ક્યારેક સામૂહિક દંડ પણ, સરકાર ક્યારેક સામૂહિક દંડ પણ લાદે, એમ ક્યારેક સામૂહિક સજા પણ ભોગવવી પડતી હોય છે. ભૂકંપ હોય કે અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ, આ જેવી જે આપદાઓ આવે,
સામૂહિક દંડ ભોગવવો પડતો હોય છે. એ બધા જ પ્રકારના તાપ દુઃખનું શમન કરવા માટે થઈને આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણને નમન કરીએ છીએ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રીમદ ભાગવતના આ તો મહાત્મ્યનો પહેલો શ્લોક છે. ભાગવતજીના છેલ્લા સ્કંદ 12મા સ્કંદના છેલ્લા અધ્યાયનો છેલ્લો શ્લોક, એટલે ભાગવતજીનો છેલ્લો શ્લોક ટૂંકામાં, એ કહે છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. ભગવાનના નામનું સંકીર્તન મનુષ્યના બધા જ પાપને સમાપ્ત કરી દે છે. જે દુઃખનું કારણ હતું પાપ, એ નામ સંકીર્તનથી સમાપ્ત થાય. અને દુઃખ, પ્રણામો દુઃખ શમનઃ, ભગવાનને નમન કરીએ, ભગવાનને પ્રણામ કરીએ એટલે દુઃખ સમાપ્ત થઈ જાય. એવા તમ નમામી હરિમ પરમ, એવા ભગવાન શ્રી હરિને અમે સૌ નમસ્કાર કરીએ છીએ. હે ભગવાન શ્રી હરિ જે બિરાજે છે શ્રી હરિ મંદિરમાં, તમ નમામી હરિમ પરમ. શ્રીમદ ભાગવતમાં એ પરબ્રહ્મ પરમાત્મા શ્રીહરિ રૂપે બહુ ગવાયા. ભાગવતમાં બહુ નિરૂપણ છે શ્રીહરિના નામથી. એટલા માટે શ્રીહરિ મંદિરમાં શ્રીહરિ બિરાજે છે. એ શ્રીહરિ જ કૃષ્ણ રૂપે છે, એ જ શ્રીહરિ રામ રૂપે છે. એટલે આ બાજુ રામ ને આ બાજુ કૃષ્ણ હરિમંદિરમાં પણ બેઠા. એ હરિને, એ રામને અને એ કૃષ્ણને, એ ત્રણેયના નામને વારંવાર પુકારવા, એટલે નામ સંકીર્તન. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. અને એટલા માટે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરિ ભગવાનને સંબોધન છે હરે, રામને સંબોધન હે રામ, કૃષ્ણને સંબોધન હે કૃષ્ણ. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલા માટે આપણે મહામંત્રનું સંકીર્તન કરીએ છીએ. કલિસંતારણ ઉપનિષદ છે એક નાનકડો એવું ઉપનિષદ, અને કલિસંતારણ ઉપનિષદમાં આ મહામંત્ર અપાયો છે. આને મંત્ર નહીં, મહામંત્ર કહે છે. એ મહામંત્રનું સંકીર્તન, નામ તો ત્રણ જ છે, હરિ રામ અને કૃષ્ણ, રામ કૃષ્ણ અને હરિ. અને એટલા માટે આ મહામંત્રમાંથી આ ત્રણ નામ લઈ અને મહારાષ્ટ્રના સંતો જય જય રામ કૃષ્ણ હરિ આ સંકીર્તન કરતા હોય છે. જય જય રામ કૃષ્ણ હરિ, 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 જય જય રામ કૃષ્ણ.
કૃષ્ણ હરિ જય જય રામ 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 કૃષ્ણ હરિ જય રામ કૃષ્ણ હરિ જય જય રામ કૃષ્ણ હરિ જય રામ કૃષ્ણ હરિ જય જય રામ કૃષ્ણ હરિ જય રામ કૃષ્ણ હરિ જય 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 રામ કૃષ્ણ હરિ જય જય રામ કૃષ્ણ હરિ જય રામ કૃષ્ણ હરિ જય જય રામ કૃષ્ણ હરિ જય રામ કૃષ્ણ હરિ જય જય આ મહામંત્રનું મહારાષ્ટ્રના સંતોએ બનાવેલું ટૂંકું સ્વરૂપ છે, રામ કૃષ્ણ હરિ. કલિસંતારણોપનિષદમાં આ મહામંત્ર હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, 16 નામ આવે એક મંત્રમાં અને 32 અક્ષર છે. 32 લક્ષણો હોય ને આપણે પૂર્ણ ગણીએ છીએ. 32 અક્ષર અને 16 નામ છે. આ મહામંત્રની જો 16 માળા કરો રોજ, તો શ્વાસે શ્વાસે સ્મરણનું પુણ્ય પ્રાપ્ત થાય. દરેક શ્વાસ સાથે તમે ભગવાનનું નામ લીધું, આવું ગણિત બેસી જાય. આ મહામંત્રની 16 માળા કરો, કારણ કે દિવસ દરમિયાન એમ કહે છે કે 21,600 શ્વાસોશ્વાસ થાય 24 કલાકમાં. જો 16 માળા કરો આ મહામંત્રની, તો શ્વાસે શ્વાસે સ્મરણનું ફળ મળે. હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. બ્રહ્મલીન પૂજ્ય ડોંગરે બાપજી તો આ મહામંત્રનું ખૂબ સંકીર્તન અને એનો જાપ કરાવતા. કોઈ કથા માગવા આવે ને તો એમ કે પહેલા ગામના કોઈ મંદિરમાં ભેગા થાઓ, કોઈ આશ્રમમાં ભેગા થાઓ, આ મહામંત્રના જપ કરો, અથવા તો નોટબુકમાં તમારે લખવા હોય તો એમ મંત્ર લેખન કરો. આટલા લાખ જપ થશે પછી કથા આવશે. એટલે પહેલા એક પીઠિકા તૈયાર કરાવરાવતા બાપજી, કે એ નિમિત્તે બધા ગામમાં ભેગા થાય, મહામંત્રનું સંકીર્તન કરે, નામ જપ કરે. હા, એમને થોડા ભાગવત ભગવાન આવે, એ તો શેરી વળાવી સજ્જ કરું, ઘેરે આવો ને આ મહામંત્રના સંકીર્તન દ્વારા, એની સાધના દ્વારા પહેલા એક પવિત્ર વાતાવરણ ઊભું કરવામાં આવે, ને પછી ઉત્સુકતાપૂર્વક તમે ભાગવત ભગવાનની રાહ જુઓ. હવે ઉત્સુકતા રહી નથી, એમ થાય કે ચૈત્ર મહિનો કથા તો ગામે ગામ ગલીએ ગલીએ વંચાતી જોઈએ, એમાં છે હવે હું બહુ મોટું. એ ઉત્સુકતા ગઈ તમારી, પછી આવ્યા શેઠ તક નાખો વખેરે. એટલા માટે તો ભાગવતજીનું મહાત્મ્ય પહેલા વાંચવું પડે છે, એના વિશે સમજાવવું પડે છે કે સ્વયં દેવર્ષિ નારદે જ્યારે ભક્તિ દેવીને જમનાને કાંઠે રડતા જોયા, એના બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્યને મૂર્છિત જોયા, ત્યારે એને જગાડવા માટે થઈ
અને જ્ઞાન વૈરાગ્ય સમેત ભક્તિનું ગેહે ગેહે જને જને સ્થાપન કરવા માટે થઈ નારદજીએ પ્રતિજ્ઞા કરી. આકાશમાં આકાશવાણી થઈ, તમારો ઉદ્યમ સફળ થશે એના માટે થઈને તમે સત્કર્મ કરો. નારદજી અનેક લોકોને પૂછ્યું, સત્કર્મ કયું પણ કરું હું? અનેક સત્કર્મો છે. ત્યારે સનતકુમારોએ નૈમિષારણ્યમાં દેવર્ષિ નારદનું માર્ગદર્શન કર્યું કે સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બધૈહી. સત્કર્મ સૂચક છે જ્ઞાન યજ્ઞ, તમે ભાગવત જ્ઞાન યજ્ઞ કરો. નારદજીએ કહ્યું, ભાગવત તો વેદો અને ઉપનિષદોનો જ સાર છે. મેં વેદ ઘોષ દ્વારા જ્ઞાન વૈરાગ્યને જગાડવાની કોશિશ કરી. ઉપનિષદોના સારરૂપ ભગવદ્ ગીતાના પાઠથી, ગીતા પાઠૈર મુહુર્મુહુ, જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો. અને એનાથી ન થયા, યા ભાગવતથી થશે. સનતકુમારોએ સમજાવ્યું, આંબા વગર કેરી ન આવે, પણ કેરીમાં જે સ્વાદ હોય છે એ આંબામાં નથી હોતો. નરદજી, વેદો અને ઉપનિષદો વગર આ ભાગવત નહીં, પણ ભાગવતમાં જે સ્વાદ છે એ તો વેદો અને ઉપનિષદોમાં નથી. માટે આપ ભાગવત જ્ઞાન યજ્ઞ કરો. સનતકુમારોને મનાવ્યા કે તો પછી તમે જ કથા સંભળાવો, હું આયોજન કરું. ગંગા કિનારે આનંદ તટ ઉપર આયોજન થયું ભાગવતનું. સનતકુમાર વક્તાના પદે બિરાજ્યા. નારદજી આયોજક છે. અનેકાનેક સંતો ઋષિઓ મહાપુરુષો પધાર્યા. ભૃગુર વસિષ્ઠશ્ચવનશ્ચ ગૌતમો મેધાતિથિર દેવલ દેવ રાતવ. વિરક્ત મહાપુરુષો પોતાના શિષ્યોને સાથે લઈને આવ્યા. અને ગૃહસ્થ ઋષિઓ પોતાના પરિવારજનો સાથે આવ્યા. બહુ મોટો સમુદાય ગંગાના કિનારે એકત્ર થયો. અને ત્યાં સનતકુમારોએ ભાગવતજીનો મહિમા ગાયો. અને મહિમા હજી ગાતા હતા ત્યાં તો મહિમા દેખાયો નારદને, કે જમનાજીને કાંઠે રડતી હતી ભક્તિ, એ હસતી નાચતી ગાતી પોતાના બે દીકરા જે મૂર્છિત પડેલા જ્ઞાન અને વૈરાગ્ય, એ જાગી ગયા જમનાજીને કાંઠે. કિશોર બન્યા, તરુણ ટીનેજર્સ, માતા યુવતી પોતાના દીકરાઓને આ રીતે નાચતા ગાતા હસતા જોઈને કઈ મહારાજી ન થાય. ભક્તિ મહારાણી પોતાના બંને દીકરા જ્ઞાન વૈરાગ્યને લઈ અને જમનાજીને કાંઠેથી કથા ચાલતી હતી જ્યાં ગંગાના કાંઠે ત્યાં આવ્યા. વૃંદાવનમાંથી હરદ્વાર અને જાત્રામાં વચ્ચે કેટલાય જોડાયા સાથે. અનેક તીર્થો ચારે વેદો બધા જ આવ્યા. મહાન સમુદાય ભેગો થયો. ભક્તિ દેવીએ કહ્યું કે હું તો કલિયુગમાં હાવ નષ્ટ થવાને આરે હતી, તમારી આ કથાના રસથી મને નવજીવન મળ્યું. મારા પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય જાગી ગયા. હું આ કથામાં આવી છું. હે મહાપુરુષો, મારે અહીંયા રહેવું છે. હું ક્યાં બેસું? આસન આપવું જોઈએ ને કોઈ મહાન વ્યક્તિ આવે એટલે. શરદકુમારોએ ભક્તિદેવીનું સ્વાગત કર્યું અને આસન આપ્યું. બિરાજો, બિરાજો. ક્યાં? બોલે, કથા સાંભળવા બેઠેલા અમારા શ્રોતાઓના મનમાં બિરાજો. અને કથા પૂરતા જ નહીં, પછી બેઠા પછી ઉભા થતા નહીં. નિરંતરમ વૈષ્ણવ માનસાની, હંમેશા તમે એ સૌના મનમાં બિરાજો. સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો. કોઈ ગમે તેવો કાયિક વાચિક માનસિક પાપ કરનારો, મહાપાપી કેમ ન હોય, અવગતિઓ જીવ, પ્રેતયોનીમાં પહોંચેલો કોઈ જીવ, એ પણ શ્રીમદ ભાગવતના શ્રવણથી એવો જ્ઞાનનો પ્રકાશ થાય છે કે મુક્તિને પામે છે. આત્મદેવ બ્રાહ્મણ અને એની પત્ની ધુંધુલીનો દીકરો ધુંધુકારી, મહાપાપી અને મર્યા પછી પ્રેત બન્યો. આત્મદેવ બ્રાહ્મણના બીજા દીકરા ગોકર્ણ મહારાજે પિતૃગયામાં શ્રાદ્ધ કર્યું એનું, તોય એની મુક્તિ ન થઈ. પ્રેત યોનિના એ જીવે તો ત્યાં સુધી કહી દીધું કે આમ તમે હરાજ કરાવ્યા કરશો, એનાથી કાંઈ વળવાનું નથી, મારી મુક્તિ થશે નહીં. ગયા શ્રાદ્ધ શતે નાપી નમે મુક્તિ ભવિષ્યતિ.
સો ગયા શ્રાદ્ધ કરશો તોય મારી મુક્તિ નહીં થાય. ત્યારે ગોકર્ણને થયું કે અમારા પિતૃઓની મુક્તિ તો થવી જોઈએ, એના જીવ અવગતે જાય એ કેમ ચાલે. નિત્ય સંધ્યા કરે છે. એક દિવસ સૂર્યનારાયણને પૂછ્યું કે તમે તો હવની બુદ્ધિમાં પ્રકાશ કરનારા દેવ છો, ધિયો યો નઃ પ્રચોદયા. હે સવિતા દેવ, સો ગયા શ્રાદ્ધથી જેની મુક્તિ ન થાય એની મુક્તિ કઈ રીતે થાય બતાવો. અને સૂર્યનારાયણે પ્રેરણા કરી, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહમ વાચનમ કરો, એની મુક્તિ થશે શ્રીમદ ભાગવતથી. તમે 7 દિવસ પર્યંત શ્રીમદ ભાગવતનું ગાયન કરો. અને ગોકર્ણે ગામનાને બધાને ભેગા કરી આયોજન કર્યું, ભાગવત સપ્તાહ કરી, અને 1 7 ગાંઠવાળા વાંસમાં પેલો પ્રેત વાયુરૂપ ધારી વાંસમાં ઘૂસ્યો, શ્રવણ કરતો રહ્યો. એક એક દિવસની કથા પૂરી થતા એક એક ગાંઠ, આ વાંસનાનો ગાંઠ છે, આ વાંસનાનો વાંસ છે. અને એમાં ગાંઠ્યું એટલે આપણા શરીરમાં વાસ ના હોય, આપણને પૈસામાં વાસ ના હોય, થાય આપણને મકાન જમીન જાયદાદમાં વાસ ના હોય, આપણને પત્નીમાં વાસ ના હોય કે પતિમાં હોય ને, આપણને આપણા છોકરાઓમાં હોય, આપણને સમાજમાં આપણું નામ થાય, હું પહેલે નંબરે રહેવો જોઈએ, બધા મને પૂછવા જોઈએ, આવા કેટલાય પ્રકારની વાસના હોય છે. એક એક ગાંઠ તૂટતી રહે વાસનાની, અને માણસ અંતે વાસના રહિત થઈ અને મુક્તિને પામે. ધંધુકારી પ્રેતીઓની માંથી મુક્તિ પામો એણે કહ્યું, ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશની સપ્તાહોપી તથા ધન્ય કૃષ્ણ લોક ફલપ્રદ. આ ભાગવત કથાને ધન્ય છે જે પ્રેત પીડામાંથી મુક્ત કરે છે, આ ભાગવત સપ્તાહને ધન્ય છે જે શ્રી કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરાવે છે, આ દુઃખમય સંસારમાંથી માણસને ઉઠાવી અને 8 પહોર આનંદમાં રહેતો કરી દે છે એવી આ ભાગવતી કથા ધન્ય છે. એ ભાગવતી કથાનું સેવનની વિધિ વિધિ કથન કર્યું કેવી રીતે છે. ડોક્ટર પાસે તમે જાઓ ને તો તમારું પેલા રોગ પરીક્ષણ થાય, પછી એ રોગની ચિકિત્સા નક્કી કરે, લાઈન ઓફ ટ્રીટમેન્ટ, અને પછી દવા આપ્યા પછી તમને સમજાવે કઈ દવા કેટલી વાર અને કેવી રીતે લેવાની છે, જમ્યા પહેલા, જમ્યા પછી, દૂધની હારે, સેવનની વિધિ બતાવે. એમાં શ્રીમદ ભાગવતના સેવનની વિધિ બતાવી અને આ રીતે ભાગવતનું મહાત્મ્ય પહેલા ગાયું. સ્વયં સુખદેવજી ત્યાં પધાર્યા અને સુખદેવજી તો એક વાત કરી કે સ્વર્ગે સત્યે ચ કૈલાસે વૈકુંઠે નાસ્ત્યયમ રસઃ અતઃ પિબંતુ સદ્ભાગ્યા મામા મુંચત કરહિચ. આ જે આનંદ છે ને સ્વર્ગલોકમાં નથી, સત્યલોકમાં નથી, વૈકુંઠમાં નથી, આ માત્ર પૃથ્વી ઉપર છે. અને એ આનંદ એ રસ તમને મળ્યો છે તો એનો એનો લાભ લ્યો, કોઈ એનાથી વંચિત ન રહેશો, કોઈ આ તકને ગુમાવશો. આમ ભાગવતજીના મહિમાનું પહેલા ગાયન કરવામાં આવ્યું. જ્યાં સુધી મહિમા ન સમજો ત્યાં સુધી પ્રેમ ન થાય. મહિમા જેનો સમજાય ને એ આપણે ત્યાં કોક દી આવે, આપણે એને નોતરા દઈએ, કોક દી પધરાવણી કરો ને. નહીં તો જેનો મહિમા તમને ખબર નથી ને તમને ઓળખતા જ નથી, તમે નહીં તમારા ઘરમાં એ એ ભાઈ એ કઈ બાજુ આમ કેમ હાલે આવો છો પૂછા ગાંચા વગરના, માણસ ગુસ્સે થાય એને રોકે. અને જેનો મહિમા તમે જાણો છો, જેને માટે તમને પ્રેમ છે, ભક્તિભાવ છે, એને તમે આમંત્રણ આપો કે ઘરે પધારો, ક્યારેક પગલા કરો પ્રભુ. અને એ આવે તો આમ રંગોળીઓ બંગળીઓ સજાવી, પલક પાવડા બિછાવી અને સ્વાગત માટે તૈયારી તમે કરતા હો. અને જેવા આવે એટલે આમ હમૈયા થાય એના, હા શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને, એ ઉત્સુકતા હોય માટે ભાગવતજીનો મહિમા, ત્યારે ભાગવતજીમાં અનુરાગ થાય. અને એ મહાપુરુષ આવે ને એટલે આખું ઘર એના સેન્ટરમાં ઈ હે ને, જે કંઈ ધોડાધોડી કરતા હોય એટલે પાણી લાવો,
સેન્ટરમાં કોણ? આ અમને માટે. પાણી લાવો. ઓલા ઓલા હુકમ એવો ને ક્યાં રાખ્યો હતો? ઓલો ફ્રૂટ સુધારીને રાખ્યા હતા ને ભાઈ, લાવો ને જલ્દી લાવો. અરે બાપા, ઓલો ફૂરનો હાર રહી ગયો. આ આ ગાંડા થઈ ગયા, આ ઘાંઘા થઈ ગયા, ખબર નથી રહેતી. ફૂલનો હાર લાવો, એ તો રહી ગયો. જે કંઈ એક્ટિવિટી હોય એના કેન્દ્રમાં આવનાર એ મહાપુરુષ હોય. આરતી કરો, આરતી કરો, આરતી કરો. વળી પાછું કહો, એટલે પંખો બંધ કરો, પંખો બંધ કરો. એ પંખો બંધ કરવાના કેન્દ્રમાં આવનાર મહાપુરુષ છે. દીવો પ્રગટાવવાના કેન્દ્રમાં ઈ છે. હાર તમારી આખા ઘરની સંપૂર્ણ ચેતના, સંપૂર્ણ ઉર્જા એ મય થઈ જાય. એમ શ્રીમદ ભાગવતનો મહિમા સમજાય ત્યારે આ આટલા દિવસો આપણી સંપૂર્ણ ચેતના ભાગવતમય થઈ જવી જોઈએ. આપણી પ્રત્યેક ક્રિયા, આપણા વિચારો, એ બધું જ ભાગવતને કેન્દ્રમાં રાખીને એ થતું રહે. પછી જુઓ સાત દિવસનો કેવો આનંદ હોય છે. આપણે આવા ભાવથી ભાગવતજીના સામૈયા કર્યા. આવો, સાત દિવસની કથા છે ને, એટલે આજે જરા ભાગવતમાં પ્રવેશ કરી લઈએ મંગળાચરણના પહેલા શ્લોકના સંકીર્તનથી. ઓમ શ્રી પરમાત્મને નમઃ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વ વિઘ્નસ્વરાટ્ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરયઃ તેજો વારી મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરમ ધીમહિ સત્યં પરમ ધીમહિ સત્યં પરમ ધીમહિથી શ્રીમદ ભાગવતની આ ભાગવતી યાત્રાનો આપણે થોડો મહાત્મ્યનો વિચાર કર્યા પછી પ્રારંભ કર્યો. નિત્ય અપરાહ્ન સમયમાં 3:30 વાગ્યાથી આપણે આ યાત્રા કરીશું. જેમ જેમ સમય જતો જશે તેમ તેમ આનંદમાં પણ વૃદ્ધિ થતી રહેશે. તમે પકડાતા જશો, જકડાતા જશો ભાગવતમય, ભાગવતને કેન્દ્રમાં રાખી, આ સત્સંગને કેન્દ્રમાં રાખી, અને તમારા બધા જ ક્રિયાકલાપો થવા માંડશે એ પ્રમાણે. બસ મહાત્મ્ય જો તમને સમજાયું હોય આ કથાનું, મહાત્મ્ય સમજાયું હોય આ જ્ઞાન યજ્ઞનું, તો ભગવાન કરે આપણા કેન્દ્રમાં ભગવાન હોય, કૃષ્ણ હોય, આપણા જીવનમાં મહત્તા ભાગવતના સત્સંગની હોય, અને આના દ્વારા જ બીજું બધું થશે. ધર્મ વગર કાંઈ નથી, આ વાત આપણને સમજાણી હોય. જો ધર્મ નથી તો હોસ્પિટલો એકલી ઊભી કરીને કાંઈ નહીં થાય, એકલી સ્કૂલ કોલેજો ઊભી કરીને કાંઈ નહીં થાય. ધર્મ નહીં હોય તો એકલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટથી કાંઈ નહીં થાય. પછી ચોરોને જરાક વધારે ફાસ્ટ ભાગવા મળશે, હારામહારી ગાડીઓ ચોરી કરીને ભાગશે, હારામહારી ગન રાખશે. ધર્મ નહીં હોય, જેને તમે વિકાસ કહો છો એ પણ એ પાયા વગરની ઇમારત જેવો હશે. માટે ધર્મમ ભજસ્વ સતતમ, આટલી વાસ્તુ જો આપણને સમજાશે તો આપણું જીવન એના કથા, એના કેન્દ્રમાં કથા હશે. કમસે કમ 7 દિવસ તો એવું કરો, આગે આગે ગોરખ જાગે. આવો, આજની કથાને આટલી પીઠિકા બાદ વિરામ આપું છું સમય પર, અને ભગવાન નામનો આશ્રય કરી અને પછી આપણે આરતી કરીશું. અહીંયાથી પહેલાં સૂચનાઓ અપાશે. ખૂબ સરસ વ્યવસ્થા બધી જ કરી છે આયોજકોએ, તમને જરાય તકલીફ ન થાય. કૂલર મૂક્યા છે, ઉપરથી ફુવારા છૂટે છે, દરેક પ્રકારની સુંદર વ્યવસ્થા છે. ત્યાં ભાગવતજીના પાઠ પણ થાય છે, અને તમે યજ્ઞનું પણ આયોજન કર્યું છે એટલે ત્યાં આહુતિ પણ અપાઈ રહી છે. આ 7 દિવસ આપણું આ ચોપાટી ગ્રાઉન્ડ એક તીર્થ બન્યું છે, અને આપણે તીર્થનો આનંદ લઈશું. બધા જ પાપો, બધા જ પ્રશ્નો અને બધી જ સમસ્યાઓથી
મુક્ત થઈ અને આપણે આનંદને અને કલ્યાણને પ્રાપ્ત કરીશું. આવો 2 મિનિટ ભગવાન નામ સંકીર્તન. હે ભજો મુકુંદ માધવ મોરારી, હે ભજો મુકુંદ માધવ મોરારી, ગાઓ ગોવિંદ ગોપાલ ગિરધારી, ગાઓ ગોવિંદ ગોપાલ ગિરધારી, ગાઓ ગોવિંદ ગોપાલ ગિરધારી, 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 ગાયે ગિરધારી, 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 હો ગિરધારી, ગિરધારી, જય હો માધવ મોરારી, ભજો મુકુંદ માધવ
मुकुंद माधव मुरारी भजो भगवान नाम संकीर्तन साथे आज प्रथम दिवस की कथा ने अहीं विराम आवती काले बराबर 3:30 ये थोड़ी झपट राखजो एमां तो 3:30 खाली लखे ने पछी मोड़ो एवुं नथी 3:30 एटले 3:30 एटले समय पहला ज आप सौ आवी अने आपनु स्थान लई लो ए अनुरोध साथे आइए भाव और प्यार से जय घोष करें श्री द्वारिकाधीश की जय श्री गोवर्धन नाथ की जय श्री गिरिराज धरण की जय श्री बाल कृष्णलाल की जय सदगुरु भगवान की जय ओ नमः पार्वती पतये हर हर महादेव हर जय जय श्री राधे સૌને જય શ્રી કૃષ્ણ જય સિયારામ સૌને પ્રેમ પ્રણામ આજના પ્રથમ દિવસની કથા અહીંયા વિરામ લઈ રહી છે ત્યારે આપણે સૌએ ખૂબ જ આનંદપૂર્વક પ્રથમ દિનની આ કથાયાત્રા આપણે સૌએ કરી સાથે અહીંયા ઉપસ્થિત સર્વે શ્રોતાજનોને ભક્તજનોને વિનંતી ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આ ભાગવત કથાનું આયોજન થયું છે ત્યારે આપ સૌને વિનંતી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યા વિના અહીંયાથી કોઈએ પણ જવાનું નથી બધાને પ્રેમભર્યું નિમંત્રણ છે કે બધાએ પ્રસાદ લઈ અને પછી જ પ્રસ્થાન કરવું અને ફરી પાછા રાત્રે 9 વાગે આપણે સૌ અહીંયા કથા મંડપમાં આવી જઈશું આજે સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતના 2 સુપ્રસિદ્ધ કલાકાર લોકસાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત થવાના છે અને લોક સાહિત્યની વાતો પીરસશે અને આપણે સૌ માણીશું આનંદ કરીશું અને એમની સાથે ગુજરાતનો ગરવો ગાયક આપણા જયદેવ ગોસાઈ જેને પોરબંદર અવારનવાર સાંભળતું રહે છે જયદેવ ગોસાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે જયદેવ ગોસાઈ અને શ્રી ભીખુદાનભાઈ ગઢવી દ્વારા સુંદર લોક સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયાથી પ્રસ્તુત કરવામાં આવશે અને હવે આપણે સૌ આરતી કરીએ આરતી માટે આપણી આ ભાગવતી કથાયાત્રાના મુખ્ય મનોરથી શ્રી ભીમાભાઈ સવદાસભાઈ મોઢવાડિયા પરિવાર શ્રી રણમલભાઈ વિરમભાઈ કેસવાલા પરિવાર શ્રી મસરીજીભાઈ ભીમાજીભાઈ ઓડેદરા પરિવાર શ્રી કિશોરભાઈ રણમલભાઈ ગોઢાણિયા પરિવાર શ્રી નાગેશભાઈ રાજસિંહભાઈ ઓડેદરા પરિવાર અને આપણા પ્રમુખ શ્રી વિમલજીભાઈ નાથાજીભાઈ ઓડેદરા પરિવારને વિનંતી ખૂબ જ ઝડપથી આપ સૌ મંચ પર આવી જશો અને આરતી આપણે સૌ સાથે મળીને કરીશું આપની સાથે આજે આરતીમાં જોડાશે આપણા ભોજનના જે દાતાઓ છે યજમાનો છે મનોરથીઓ છે એ ભોજન દાતાશ્રીઓને બધાને વિનંતી કે આપ સૌ મંચ પર આરતી માટે થઈ અને પધારશો અને સાથે આપણા મેર સમાજનું ગૌરવ અને આપણા મેર સમાજના વડીલ આગેવાન આદરણીય શ્રી ભરતભાઈ ઓડેદરા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે આપણે તાળીઓના નાદ વડે એમને આવકારીએ અને એમને વિનંતી આરતી માટે થઈ અને મંચ પર પધારશે સાથે આપણા પોરબંદરનું ગૌરવ કહી શકાય એવા ડૉક્ટર શ્રી ભરતભાઈ ગઢવી આપણા વચ્ચે ઉપસ્થિત છે એમને પણ વિનંતી આરતી માટે થઈ મંચ પર પધારશે આપણા મેર સમાજના આગેવાન આદરણીય શ્રી વિક્રમભાઈ ઓડેદરા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે આપણે એમને પણ વિનંતી કરીએ કે તેઓ પણ મંચ પર આરતી માટે થઈ અને ઉપસ્થિત થશે પધારશે સાથે આદરણીય ભગવદીય શ્રી અજયભાઈ મોઢવાડિયા પરિવારને વિનંતી કે તેઓ આરતી માટે થઈ અને અહીંયા મંચ પર પધારશે ઉપસ્થિત થશે આપણે સૌ સાથે મળી અને ગ્રંથ સ્વરૂપે વિરાજમાન ભગવાન શ્રી દ્વારકાધીશ પ્રભુનું મંગલમય નિરાજન કરીશું આજે આપણે જેમના
શ્રી મુખેથી સુંદર મજાના ભજનો સાંભળવાના છીએ. એ આપણો ગુજરાતનો ગરવો ગાયક જયદેવ ગોસાઈ, એમને વિનંતી મંચ પર આરતી માટે થઈ પધારશે અને પૂજ્ય ભાઈશ્રીના પણ મંગલમય શુભ આશીર્વાદ ગ્રહણ કરશે. શ્રી જયદેવ ગોસાઈ સાથે આપણા પોથી યજમાનો જેટલા છે, જે જે પોથી યજમાનો છે આપણા, એ સૌને વિનંતી, સ્ટેજના આગળના ભાગમાં એક નાનકડું સ્ટેજ બનાવવામાં આવ્યું છે, જ્યાંથી આજે આપણા મેર સમાજના ભાઈઓએ તલવારની પટ્ટાબાજી પ્રસ્તુત કરી હતી, ત્યાં આવી જાય બધા, બધા જ પોથી યજમાનો ત્યાં આવી જાય. અને નંગણભાઈને વિનંતી કે તેઓ બધા જ યજમાનોને ત્યાં ઊભા રાખી અને એમને પણ આરતીમાં જોડશે. એ સ્ટેજ, એ મંચ આપણે બધા જ પોથી યજમાનો માટે, આપણા બધા જ દાતાશ્રીઓ માટે બનાવ્યું છે. તો બધાને વિનંતી, ખૂબ જ ઝડપથી સૌ ગોઠવાઈ જજો, આપણે સૌ સાથે મળી અને આરતી કરીશું. ઉપપ્રમુખશ્રીઓ, આપણા બધા જ ઉપપ્રમુખશ્રીઓને વિનંતી કે બધા જ આપણા દાતાઓને, એક એક પોથી યજમાનોને બધાને અહીંયા બોલાવી અને એમના દ્વારા પણ આરતી સંપન્ન થશે. તો બધાને વિનંતી, ખૂબ જ ઝડપથી બધાને બોલાવી લેશું અને મંચના આગળના ભાગમાં આપણે ગોઠવણી કરીએ અને સરસ રીતે બધા આરતીનો લાભ લે, બધા આરતીમાં જોડાય અને ખૂબ આનંદથી ઉત્સાહ સાથે આપણે આરતી ઉતારીએ. અને બીજી એક વિનંતી, 3:30 વાગ્યાથી કથાનો આરંભ થઈ જાય છે. આજે એવા અમને સમાચાર મળ્યા કે વરસાદની આગાહી હોવાના કારણે આપણા મેર સમાજના જે ખેડૂત ભાઈઓ છે એ બધા આજે કથામાં નથી પહોંચી શક્યા. પણ આપણે એ વરસાદની ચિંતા ન કરીએ, અહીંયા માંડવામાં પૂજ્ય ભાઈશ્રી વરસી રહ્યા છે તો આપણે ખૂબ પ્રેમપૂર્વક ભીંજાવવા માટે થઈ અને કથામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત થઈએ. આરતી કરી અને પછી બધાએ ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જવાનું છે. ભોજન પ્રસાદની વ્યવસ્થા કથા મંડપના આ જે મેદાન છે એ સામેના મેદાનમાં, સામેના ભાગમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સૌએ ત્યાં અવશ્ય ભોજન પ્રસાદ માટે થઈ અને જવું. જ્યાં જન્માષ્ટમીના સમયે, 7-8 સમયે નાનો મેળો ભરાય છે એ જગ્યાએ સુંદર મજાના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સૌએ ભોજન પ્રસાદ લઈ અને પછી જ પ્રસ્થાન કરવું. આવો ભગવાનનું મંગલમય નિરાજન કરીએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ જય જગદીશ હરિ, સ્વામી જય જગદીશ હરિ. ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ, ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. જો જાવે ફલ પાવે, દુઃખ વિણ સે મન કા, સ્વામી દુઃખ વિણ સે મન કા, સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે. કરું મેં કિસકી, ઓમ જગદીશ હરે. તુમ પૂરણ પરમાત્મા, તુમ અંતરયામી, સ્વામી તુમ અંતરયામી, પરમ બ્રહ્મ પરમેશ્વર, પરમ બ્રહ્મ પરમેશ્વર, તુમ સબકે સ્વામી. સ્વામી સબ કે પ્રાણપતિ, કિસ બિગણી લઉં દયા,
करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि मंगलं भगवान विष्णु मंगलं गरुड़ध्वज मंगलं पुंडरीकाक्षो मंगलायतनो हरिः सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते जलेन शीतलीकरणं मा पुष्पैः देवाभिवंदनं मास्ताभ्यां देवाभिवंदनं मा मंत्रपुष्पाञ्जलिः ओम जगनेन जगन्मयजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्न देहनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः श्रीमद्भागवत पुराण पुरुषोत्तमाय नमः चरणकमलयोः मंत्रपुष्पाञ्जलिं समर्पयामि त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्याद्रविणं त्वमेव त्वमेव सर्वं मम देवदेव श्रीमद्भागवत पुराण पुरुषोत्तमाय नमः प्रार्थना पूर्वक अनंतानंद कोटिवारं नमस्कारान् समर्पयामि नमस्करोमि श्री भागवत भगवान की जय कृष्ण कन्हैया लाल की जय श्री रामचंद्र भगवान की जय सदगुरु भगवान की जय ओम नमः पार्वती हृदय हर हर महादेव हरि कोई पण भक्तजन भोजन प्रसाद ग्रहण कर्या विना अहियाथी प्रस्थान न करे भोजन प्रसाद तैयार छे बधाने विनंती भोजन प्रसाद माटे
कथा मंडपना सामिना भागमा सुंदर मजानी व्यवस्था करवामां आवी छे। तो आप सौ भाईओ बहनों माताओ सौने विनंती भोजन प्रसाद माटे आप त्यां जशो अने भोजन प्रसाद ग्रहण करीने पछी ज प्रस्थान करशो। आवतीकाले फरीथी 3:30 वाग्याथी आपणी भागवती कथा यात्रानो आरंभ थशे। बराबर 3 वागे आपणे सौ આવી અને માંડવામાં મંડપની અંદર બેસી જઈશું અને આપણું સ્થાન ગ્રહણ કરી લઈશું। સૌને જય શ્રી કૃષ્ણ। અત્યારે રાત્રિના 9 કલાકે સુંદર મજાના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી ભીખુદાનભાઈ ગઢવી અને શ્રી જયદેવભાઈ ગોસાઈ બંને સાથે મળી અને સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું પ્રસ્તુતિકરણ કરશે, જેનો આપણે સૌ સાથે મળી અને આનંદ લઈશું। આપને સૌને વિનંતી, સમયસર આવી જશો અને સમય લઈને આવશો। ભોજન કર્યા વિના કોઈએ પણ અહીંયાથી જવાનું નથી, સાથે